वरदान जी। हाँ, नमो वित्रागाय, नमो वीतरागाय, नमो अरिहंताणम्, नमो अरिहंताणम्, नमो सिद्धाणम्, नमो सिद्धाणम्, नमो आयरियाणम्, नमो आयरियाणम्, नमो वज्जायाणम्, नमो वज्जायाणम्, नमो लोए सव साहुणम्। नमो लोए सव साहुणम्। ऐसो पंच नमुक्कारो ऐसो पंच नमुक्कारो, सव पाव पणासनो सव पाव पणासनो, मंगलानं च सव्वेसिं मंगलानं च सव्वेसिं, पद्मं हवै मंगलम्। पद्मं हवै मंगलम्। ओम नमो भगवते वासुदेवाय, ओम नमो भगवते वासुदेवाय, ओम नमः शिवाय। ओम नमः शिवाय। जय सच्चिदानंद, जय सच्चिदानंद, जय सच्चिदानंद, जय जय। सच्चिदानंद। खास तो आजे बधा महात्माओनो स्वागत छे। आजे अक्षय तृतीया छे। एक बाजू बहु हर्षनो प्रसंग हतो। अमारू प्रवेश हतु आजे 93 માં, અને આ જ દિવસે કુળદીપકભાઈ વિદાય લીધી હતી, અને શૈલેષ આનંદજીના પિતાશ્રીએ પણ આ દિવસે વિદાય લીધી હતી. જય સચિદાનંદ. નિમેશ આનંદજી, જય સચ્ચિદાનંદ જય સચિદાનંદ. જી, દીપક આનંદજી, હા, આજના આ પ્રસંગે તમે બોલો. આજનો આ દિવસ અમારા માટે 28 વર્ષ પહેલા દાદા ભગવાનની આજ્ઞાનો દિવસ હતો. દાદા ભગવાને આજ્ઞા કરેલી કે વહેલા મોડા સિંગોદ સંયમધામમાં જતા રહેજો અને ત્યાંથી બધે ફરજો. અખાત્રીજ એ દિવસ તો આપતો પુત્રોએ અમે નક્કી કર્યો, બરોડામાં નક્કી થવો, કુદરતી રીતે નક્કી થવો. બરોડાના આપતો પુત્ર અને મુખ્ય દીપક આનંદજી નિમિત્ત બન્યા છે આ સિંગોદ સંયમધામમાં. 1993માં, એટલે 28 વર્ષ પહેલા, અખાત્રીજનો દિવસ એટલે ઋષભદેવ ભગવાનના પારણાનો દિવસ, જૈનોમાં વર્ષી તપના પારણાનો દિવસ, કારણ કે ઋષભદેવ ભગવાને આ ટાઈમે આ દિવસે શેરડીના રસથી પારણું કરેલું. એમના ઉપવાસના ફળ સ્વરૂપે પારણું આજના દિવસે હતું. જોડે જોડે પરશુરામ જયંતિ પણ છે. કહેવાય છે કે વાપી અને તાપીમાં, વાપીથી તાપી દાદા ભગવાન બહુ વખાણતા આ ક્ષેત્રને, કારણ કે પરશુરામનો પગ અહીંયા પણ પડ્યો છે અને આ ભૂમિને બહુ પવિત્ર કહેતા. અમે બધા આ દિવસે 28 વર્ષ પહેલા, 30 વર્ષની મારી ઉંમર, બધા આપતા પુત્રની આજુબાજુની જ ઉંમર, અને સારામાં સારું કમાતા હતા એટલે છોડીને જવું ગમતું નહોતું અને સિંગોદમાં કઈ હતું નહીં. દાદા ભગવાન કહીને જતા રહ્યા. દાદા ભગવાન કહેતા હતા કે અમે તમારી જોડે રહેશું અને અમે તમારી જોડે રહેશું તો અમે પણ જુવાન થઈશું. આવું બધું કહીને અમને મૂકીને અમે સંયમધામ ગયા. જવા તો તૈયાર નહોતો, હું તો જવા તૈયાર જ નહોતો, પણ આપતો પુત્રો દીપક આનંદજી પરેશ આનંદજીના ધક્કાથી ભૂલમાં સિંગોદ પહોંચી ગયો. હતી આજ્ઞા સંયમધામની દાદા ભગવાનની, અને આ દિવસે એક આપતો પુત્ર ની વિદાય થયેલી. કુલદીપકભાઈ એ પણ બીજા વર્ષે ત્યાં આવવા નીકળેલા. બધા આપતો પુત્રોમાં અમે 12 આપતો પુત્ર એક સાથે સંયમધામમાં પ્રવેશ કરેલો. બધા જ આપતો પુત્રો હતા પણ દરેકનો સમય જુદો જુદો, કોકનું કામકાજ ચાલે કોકનું, પણ ધીરે ધીરે બધા જ આપતો પુત્રો સિંગોદ ખાતે આવી ગયા 6-12 મહિનાના ફરકમાં. પણ ત્યારે બધા જોડે હતા, ત્યારે
शोभा यात्रा छेक 12-15 किलोमीटर सुधी ट्रेक्टर में शोभा यात्रा काढ़ेली गामे गाम थी निकली ने पाची सिंगोज संयम धाम में आवेली अने इतला बदा महात्माओ के बदा खेतर में ए लोका ने अमे रहेवानू आपेलू आजूबाजूना गामोना घर में रहेवानू आपेलू अने बदा ज आवेला आपता पुत्रों आमा त्यां सुधी हूँ कहीश के पूज्य नीरुबेन दीपक भाई बदा आ टाइमे त्या सिंगोज में पधारेला अमने मळीने गया था खरेखर त्यारे दादा भगवानी आज्ञा बधाने खबर हती अने दादा भगवाने बहुज कह्युं तुं सिंगोज माटे संयम धाम माटे त्या सुधी आपनार नागर दादा पण एटला ज उत्साहित हता कारण के नागर दादा आ जमीन दादा भगवान ने आपेली के जाओ आपतो पुत्रो माटे अने नागर दादा आ जमीन नीलामी में लीधेली एनी हराजी बोलायेली अने एमां लीधेली ए आखी 11.5 वीघा जमीन अमने सौंपी दीधी आजे नागर दादा नो परिवार आखो अमारी जोड़े अने वारंवार क्या ने क्या थी मैसेज आवे के कई जरूर हो तो अमने जणावजो आजे 28 वर्ष थया अमारी प्रगति खरेखर अमारा बद्दा आप तो पुत्रोनी प्रगति नमस्कार करवाने योग्य छे अंदरनी दशा अने अंदरनू दादा भगवानमय अंतस्करण अने एना आधारे निकलती दरेक आपता पुत्रोनी वाणी व्यवहार दिवसे ने दिवसे वंदनीय पूजनीय थतो जाय छे अने अत्यारे तो खूब सारी रीते कोरोना मां अंदरनू एवुं तैयार थयुं छे के सत्संग मां अमुक झलक देखाय आवे छे केवल आ सिंगोद संयम धाम नो प्रताप छे कारण के बधा व्यवहार मांथी निकळीने ज्यारे संयम धाम गया त्यारे अंदर वागोड़वानो तक मळी चांस मळी एटले सरयू बेन दीपक आनंद जी सर्वे आपता पुत्रो आजनो दिवस हूँ छेल्ला घणा वर्षो थी आने गण्या करूं छू सिल्वर जुबली पण उजवी 25 वर्ष कामरेत त्रिमंदिर ने अने आपता पुत्रोना प्रवेश ने संयम धाम ने फक्त 6 महीनानो ज गेप डिसेम्बर 92 मां कामरेत त्रिमंदिर नी प्रतिष्ठा करी अने मे 2 1993 मां आपता पुत्रोनो प्रवेश अखात्रिजनो दिवस जेवी मंदिर मां आ प्रतिष्ठा थई एटले दरेक नी अंदर एक साथे हा निकली के चालो हवे जईए बहु थयुं टाइम बहु पेलो छे अने आपणी पासे टाइम ओछो छे मारा जेवाने तो मैं तो एवा जोड़े रिलेशन बांध्या छे के मने उचकी ने लई जाय एवा बधा मारी जोड़े छे हूँ क्या काचो पड़ू तो मने पाको करनार बधा जोड़े छे अने ए थता थता आजे 28 वर्ष सिंगोद मां पूरा कर्या 30 वर्ष मुंबई मां कर्या अने 28 वर्ष अहींया कर्या बधा आपतो पुत्रोनो आज सरवाळो छे અને બધા જ આપતો પુત્રો સંયમધામ આવ્યા પછી વ્યક્તિગત રીતે દાદાના કાર્યમાં ખૂબ ખૂબ પ્રગતિ કરી રહ્યા છે દરેકને દરેક મહાત્માઓને હૃદયથી વંદન કરું છું સર્વે આપતો પુત્રોને વંદન કરીએ છીએ એકબીજાને અને ફક્ત આટલી જ કહી રહી કેમ કરીને અમે દાદા જેવા દાદા માટે અને દાદાના કાર્યમાં યા હોમ થતા જઈએ થઈએ છે અને વધતા જઈએ બસ એ જ જય સચ્ચિદાનંદ દીપક આનંદજી જય સચ્ચિદાનંદ ભરતાનંદજી જય સચ્ચિદાનંદ જય સચ્ચિદાનંદ ભરતાનંદજી હા શરીબેન તમે જરા રોકાજો પ્લીઝ થોડો સમય આપણે થોડા લોકો જે બધી તૈયારી કરી હતી સંયમધામ જવા માટેની તો એમની પાસે થોડું સાંભળીએ તમારા વિશેષ આશીર્વાદ લેવાના છે તમારા અને દિલીપભાઈ સાહેબના દોડધામ કરાયેલી પેલા શું નકશા મંગાવેલા અમેરિકા છેલ્લા 87 માં મહેશ આનંદજી જણાવજો ને પછી ભરત આનંદજી તમે કેજો સંભળાય છે ને યસ યસ હા તો દાદા ભગવાન અમેરિકામાં હતા તારે ફોન આવ્યો મારા પર તમે દેવચંદ કાકા પાસે જઈ આવો 2 લાખ લઈ આવો
दादा पर्सनल बात करेली के 2 लाख लई अने आ जे मंदिर सिंगोद नु काम अटक्यू छे 85 मा आ सिंगोद नी वात करेली नागा दादा ने अमेरिका मा 3 वार दादा भगवान सिंगोद आ गाम मा आवी गयेला मगनबेन ना घरे थी आम आंगळी करीने बतावे के आ सामे नागर दादा नी जमीन छे अहींए नागर दादा ए आ 15 वीघा आ जमीन आपवानी छे आपणे 12 वीघा तमारा माटे अने बीजा एक माताजी नु मंदिर अने नागर दादा ना 4 छोकराओनु घर बांधवा माटे ए 2-3 वीघा 3 वीघा रहेशे ने बाकी 12 वीघा तमने आपतो पुत्रो ने आपवाना छे બધા બહુ સંઘના વડીલો મહેતા સાહેબ છે બીજા પણ આપણા કોઠારી સાહેબ હતા વડોદરાના એમને પણ જમીન આપવાની વાત કરી અને આ રીતે મહેતા સાહેબે પણ એમ કીધું ત્યાં દવાખાનું નથી હોસ્પિટલ નથી ટ્રાન્સપોર્ટેશન નથી ટેલિફોનની સુવિધા નથી આ રિસોર્ટ આખો ગામની બહાર છે દાદા આ લોકોને કેમનું ભાવશે ના કે છે નાગર દાદાનો બહુ જ ભાવ છે એમ કરીને એમની બહુ જ ઈચ્છા છે અને આ રીતે દાદા ભગવાન જુઓ આ સુરતના મંદિર બનાવ્યું એમને જ્ઞાન સુરતમાં થયું સોનગઢ એમનું હતું એટલે સુરત ડિસ્ટ્રિક્ટમાં જે દાદાએ કહ્યું વાપીથી તાપી એટલે આ બધા કપટ વગરના ભોળા ને આ જગ્યા સંયમધામ જે ગામને સિંગોદ ગામમાં જ કહેવાય પાદરે જ કહેવાય તો આ દાદા ભગવાન અને દાદા કહે છે ઉતાવળ કરો પૈસા લઈ આવો દેવચંદ કાકા અમે સંગપતિ બધા પૈસા લેવાયા 2 લાખ પ્લેન સુધી કામ બી શરૂ કરી દીધું અને પછી ગામમાંથી કોકે બારડોલી તાલુકામાં નોટિસ આવી કે ભાઈ આ રીતે અને એને કર્યા વગર દાદા કહે છે એને કરવાની શી જરૂર છે આ તો ફાર્મ હાઉસ છે એમાં 2-5% બાંધી શકાય પણ ગામવાળાનો લેટર આવ્યો એટલે પ્લેન સુધી બાંધી દીધેલું અને પછી બંધ રાખવું પડ્યું 2 વર્ષ બીજા અને દાદા ઉતાવળ કરતા હતા કે અમારી હાજરીમાં બંધાઈ જાય દાદાએ શું કહેલું અમે તમારી જોડે સંયમ ધામ રહીશું તમારી જોડે રહીશું એ બહુ મોટી વાત હતા સૂક્ષ્મ હાજરી એમની વર્તાય છે અમે જ્યારે પણ અહીંયા આવીએ સંયમ ધામમાં તો આખું જગત વિસ્મૃત થઈ જાય છે હું છેલ્લા 2.5 મહિનાથી મારથી અહીંયા છું અને બરોડા જવાની ઈચ્છા બી નહીં થતી પહેલા બહુ થતી હતી પણ આ કોરોના હિસાબે ઈચ્છા પણ મોડી પડી ગઈ અને એનું બહુ રહ્યો છું શરૂઆતથી બી બહુ રહ્યો છું પણ સંજોગોસાથ આ વાતાવરણ સંયમ ધામનું દાદા ભગવાન કહેતા હતા તમે અહીં રહેશો ને તે કશું બી નહીં કરો આપ તો પુત્રોના ટોળામાં રહેશો એમને એમ જ તમારું બ્રહ્મચર્ય સચવાશે તમારી જ્ઞાનની જાગૃતિ આ ટોળામાં રહેજો અને આખું આ સિંગોદ ગામની બહાર છે આપણું સંકુલ ગામનો આખો વ્યવહાર જુદો અને આ પાદરે આખું ગામ બધાએ ઘણા જોયું હશે પણ દાદા ભગવાન એટલું પાછળ પડેલા મારી મને કે હું 86 થી અહીં આવતો હતો 85 થી આવતો હતો રજા મૂકીને 15 દાડા અઠવાડિયું કાંતિભાઈ આવે ભરતભાઈ આવે બિહારીભાઈ નવીનભાઈ બધા શું જોબ નતા કરતા કાંતિભાઈ જોબ કરતા હતા અશોકભાઈ પણ હતા જોડે તે લોકો બી અઠવાડિયું અહીં કામ ચાલતું હતું બધા આવતા હતા હું તો રહેતો હતો પાછો જઉં જોબ પર સાહેબ કે હવે તમે આવતા નથી 15 પાછો જઉં આવું આવું ને આ રીતે આ પ્લિન્થનું કામ આપણા મહાત્મા ઠાકોરભાઈના નાના ભાઈ છે કિરણભાઈ એમની પાસે શરૂ કરાયું અને પછી પાછું બંધ રહ્યું ને પાછું 2 વર્ષ પછી ભરતભાઈએ આ આખું સંકુલ ઉપાડવાનું કામ શરૂ કર્યું અને આખો પ્રોગ્રામ ભરતભાઈએ ત્યાં આખો ગામમાં બધું તમને ભરતભાઈ આગળની વાત કરશે પણ શરૂઆત મારા નિમિત્તે આ બધું મને એબીસીડી કન્સ્ટ્રક્શનનું કશું આવડે નહીં સિવિલનું એ દાદાએ કેટલા નકશા દીપકાનંદ કહ્યું નકશા અમેરિકામાં બતાયા આ રીતે બાંધજો આ રીતે બાંધજો તો આ રીતે સંયમધામ આમ તો ખરેખર કામરેજ મંદિરમાં જે ઓફિસની પાછળ રૂમો બાંધી છે ને દાદા ત્યાં બેસતા હતા એ આખું ફોટા મૂકેલા છે એ રૂમો અમારા માટે બાંધી દીધી દાદા કે આ 10x10 ઓરડીમાં અમારા આપતો પુત્રો નહીં રહે ને આ નાગર દાદા સિંગોદ ગામમાં જે જમીન આપી છે ત્યાં બાંધવાનું છે એટલે હા ભરતભાઈ આગળ વાત કરશે કેવો પ્રોગ્રામ કેવી ઉજવણી કેટલા દાડા મહાત્માઓ એ આગળ ભરતભાઈ વાત કરશે જય સચ્ચિદાનંદ જય સચ્ચિદાનંદ જય સચ્ચિદાનંદ ભરતાનંદજી
સુરત મંદિર ઉપર જે અત્યારે ઓફિસ છે એ ભાગ આપતા પુત્રો માટે પેલા બનાવેલું, પછી દાદાએ કીધું કે આપતા પુત્રો એ મંદિર પર રહેવાનું નહીં, પણ તમારી જગ્યા જુદી, તમે મંદિર પર રહેશો ને તો બધા તમને વ્યવહારમાં ખેંચી જશે, એટલે તમારી જગ્યા જુદી. અને આ સિંગોદનું નક્કી થયું ત્યારે ઘણા બધા વડીલ મહાત્મા દાદા ભગવાને કહેલું ખરું કે આ તો એટલું બધું દૂર છે કે અહીંયા કોઈ આપતો પુત્રને મળવા પણ આવશે નહીં. ત્યારે દાદા એ કહ્યું જે ખપી હશે ને એ આવશે, બીજા બધા નહીં આવે. કે આવું આ કુદરતી દાદા ભગવાનની દ્રષ્ટિમાં જે આવેલું, દાદા ભગવાનના દર્શનમાં આવેલું અને એ જગ્યાએ આ થઈ ગયું અને આપતો પુત્રો પણ ત્યાં પહોંચી ગયા. એટલે આજે દાદાની ઈચ્છા હતી ને કે વ્યવહારમાં તમને ખેંચી ના જાય, તમે ત્યાં સિટીમાં રહેશો એટલે કે ત્યાં તમે આ મંદિર મંદિર પર રહેશો તો તમને કે આ પછી મંદિર આપણા વ્યવહારમાં ખેંચી જશે, ચાલો ભાઈ આ પ્રસંગ છે, આ છે, આ કન્સ્ટ્રક્શન છે, આમ કરવાનું છે, આમ કરવાનું છે, તે બધો તમારો વ્યવહારમાં ઉપયોગ કરશે. અને દાદાની ઈચ્છા એવી હતી કે આપતો પુત્રનો વ્યવહારમાં ક્યાંય ઉપયોગ થાય નહીં, કારણ કે આ વિતરાગોએ બે ભાગ પાડેલા, વ્યવહાર અને નિશ્ચય. તો કે સંઘ છે આખો વ્યવહાર સંભાળી લે, નિશ્ચયનો ભાગ આખો આ સાધુ આચાર્યના પાસે હોય. એટલે સાધુ એ જે સાધુ વાળો ભાગ છે એ વ્યવહારમાં દખલ ના કરે, પણ વ્યવહાર એમની વિઝન પ્રમાણે ચાલતો હોય. સંઘનો વ્યવહાર એમાં એમની વિઝન કામ કરતી હોય, પણ એ પોતે ઇન્વોલ્વ ના થતા હોય. એટલે એટલા માટે અમને આ દૂર મૂકેલા. અને પછી તો આ કન્સ્ટ્રક્શન નું કામ ચાલુ થયું, અમેરિકાથી પૈસા આવે, અમે લોકો બરોડામાં એ વખતે સિંગો જવું એટલે બરોડાથી બસમાં બેસીએ એટલે કામરેજ ચાર રસ્તા ઉતરીએ, પછી કામરેજ ચાર રસ્તાથી પેલા છકડામાં કડોદરા ચાર રસ્તા જઈએ, કારણ કે જો બસ સુરત જઈને પાછી તો બીજો 1.5 કલાક થઈ જાય. કડોદરા ચાર રસ્તા, કડોદરા ચાર રસ્તાથી બારડોલી જઈએ, બારડોલીની બસ મળે, બારડોલીથી સિંગો કડોદની મળે, અને કડોદ પહોંચીએ ત્યાં રાતના 11:30 પોણા 12 થયા હોય. તો ભાઈ જે ત્યાં સિંગોદમાં હોય આપતો પુત્ર તમે ત્યાં લેવા આવી જાય સ્કૂટર લઈને, કેવું કે કામ મહેશભાઈનું લેમ્બ્રેટા એક વખતે ત્યાં હતું. અને કોઈ ના આવે તો પછી રાતના 11:30 કડોદથી ચાલતા ચાલતા સિંગોદ જઈએ, ચાર પાંચ બધું કામ બામ ચાલે બધું, પાછું પાછું પાછા આવીએ. આવી રીતે આખું કામ ચાલેલું. અને જે મહેશાનજી કીધું કે ઘણા બધા આપતો પુત્રો ત્યાં રહેલા, આ કામકાજ ચાલતું ત્યારે, મહેશાનજી છે, કાંતિ આનંદજી છે, આપતો પુત્ર અશોકભાઈ ખંભાત વાળા, તો ઘણા બધા રહેલા. અને ઇવન આ યંગસ્ટર છોકરાઓ પણ બધા આવેલા ત્યાં બધા. અને પછી તો શું થાય કે કામ ચાલે એટલે ફટફટ કામ પેલું લીધું હોય, તો પ્લાનિંગ કરીને જલ્દી જલ્દી પતાવીએ એમ, તો કામ ચાલે ને થોડું કામ આવે ને પછી પૈસા ખૂટી પડે. કે પૈસા આવતા હતા અમેરિકાથી, અમેરિકાથી પૈસા ટ્રાન્સફર અહીંયા આવતા હાથમાં આવતા આવતા એટલો બધો ટાઈમ લગાડી દે એટલે ન છૂટકે કામ બંધ કરવું પડે. તમે 3-3 વાર કામ બંધ કરેલા, અને એક વાર કામ બંધ કરે એટલે પછી ચાલુ કરતા એને પૈસા આવે, ભાઈ ચાલુ કરતા બીજા 15-20 દિવસ લાગ્યા. કન્સ્ટ્રક્શન ના કામ કેવા હોય કે લિંક હોય તો એક સદારું ચાલ્યા કરે. અમે ત્યાં અમેરિકા પેલા મેસેજ કરીએ, ફોન કરીએ, પણ એવું ધીરે ધીરે આવે. તો એક વાર તો સિંગોદના અમારા જૂના મહાત્મા કાંતુભાઈ, કાંતુભાઈને ખબર પડી કે આ પૈસાને લઈને કામ અટક્યું છે. તો એ જમાનામાં એમને 50,000 રૂપિયા રોકડા અમારા હાથમાં આપ્યા અને કહ્યું કે આ કામ અટકાવશો નહીં, કામ ચાલુ રાખો.
એટલે પછી એ રીતે કામ ચાલુ રાખેલું. અને પછી જયારે પૈસા આવ્યા અને અમે આપવા ગયા ને તો કે હવે આમાં આમાં ક્યાં અમારે પાછા લેવાના, જ્યારે પોતે કશું કર્યું જ ના હોય ને એટલા જ પ્રેમથી જયારે પોતાનું જ કામ છે ને આ પોતાનો જ પ્રોજેક્ટ છે એવી રીતે. તો કે આવી રીતે આમ બધી ચારે બાજુ સહાય પણ મળ્યા કરી અને આખું કામ થઈ ગયું એમ. અને આજે ડેટ નક્કી થઈને બહુ થયું ને પછી પ્રસંગ ને પ્રોગ્રામ આખો થયો એ તો પેલી ડીવીડી પણ બધા વોટ્સઅપ પર ફરી વરી છે, બધા જોયેલી જ છે એમ. તો એ જે ઉલ્લાસ અને આનંદ હતો આપતો પુત્રોનો, મહાત્માઓનો અને આપતો પુત્રોના માતા પિતાનો અવર્ણનીય હતું. આમ બધું જ હતું કે જબરદસ્ત મોટી શોભાયાત્રા 1500 કિલોમીટરની કાઢી હતી, ફંક્શન આખું મોટું હતું. તો એ જે ઉલ્લાસ અને જે આનંદ હતો ને ઇટ્સ અનબિલીવેબલ. અને શું હતું, એક જ હતું અંદર કે દાદા ભગવાનની આજ્ઞા છે, દાદા ભગવાનની આજ્ઞા છે, આ એક જ વસ્તુ હતી. અને એ ઉલ્લાસ ને આનંદ એનું તો વર્ણન કેમનું કરાય, ફંક્શન નું વર્ણન કરાય, તૈયારીઓનું વર્ણન કરાય. એ તો તમે વિડીયોમાં બધાના ફેસ જુઓ તો તમને લાગે કે આ કેવો આનંદ છે ને કેવો ઉલ્લાસ છે. અત્યારે વાત કરતા કે તે આનંદ લાગે તો કે આ ગજબનું થઈ ગયું. અને દાદા ભગવાનની જે ઈચ્છા હતી ને એ ઈચ્છા આમ કે રૂપક બાવવા મળી એવું ચાલુ થઈ ગયું આખું. ત્યાં ગયા પછી સંયમધામ ગયા પછી પણ આપતો પુત્રો માટે ઘણી બધી પરીક્ષાઓ આવી, ઘણી બધી, એટલે કે વ્યવહારથી અને આપણે કહીએ ને કે આમ આગળ વધવામાં પણ ઘણા બધા કે આવે આમ ઓબ્સ્ટેકલ બહુ જાતના આવે. પણ એક જો કે આ દાદા ભગવાનની કૃપા અને દેવી દેવતાઓની સહાય તો કે આટલા બધું, આટલા બધા તોફાનો આવ્યા, ઓબ્સ્ટેકલ આવ્યા, બધા પ્રોબ્લેમ આવ્યા, પણ આ દાદાની જે ઈચ્છા હતી, ભાવના, જે કલ્યાણની ભાવના હતી, દાદાએ જે આશીર્વાદ આપેલા અને અમને પણ જતું કે આ દાદાની આજ્ઞા છે ને બસ આ એ વસ્તુ અંદર જબરજસ્ત કામ થઈ જાય છે. અત્યારે પણ દેખાય મહેસાણજી જે વાત કરી ને કે હમણાં એ સંયમધામમાં છે તો કે બરોડા યાદ આવતું નથી. અને થોડા વખત પહેલા 3-4 મહિના પહેલા કહીએ કે બરોડા તમારે શું કામ છે તો શું કે ભાઈ થોડું આ કામ છે, આ વ્યવહારનું આ કામ છે, આ કામ છે, આ કામ છે, 2-4 દિવસનું કામ છે. તો ખરેખર એ જગ્યા એવી શોધી છે કે ત્યાં તમને બીજી બહારની જે ફાઇલો આખી કટ ઓફ થઈ જાય છે ને, એટલે કુદરતી ઉપયોગ સારામાં સારો રહે. એટલે ઉપયોગની ગોઠવણીમાં એ બહુ મોટું હેલ્પિંગ થઈ જાય છે. જે હશે હે પણ જે હશે, પણ એક વસ્તુ છે કે ત્યાં ગયા પછી તમે સંયમધામમાં હો તો સંયમધામની બહાર નીકળવાનું મન થાય નહીં. અને સંયમધામમાં કેવી મોટી ફેસિલિટીઓ નથી. દાદા ભગવાને એટલી વાત કરેલી કે આપણે આ જૈન સાધુઓ હોય અને એ જે રીતે ઉપાસેમાં રહેતા હોય એ આપણે બધા કષ્ટ નહીં રાખવાના, એવા એવા કષ્ટ નહીં. તો કે સામે, તો કે સામે લક્ઝરી પણ નહીં, લક્ઝરી પણ નહીં, એટલે કે નોર્માલિટી. તો દાદાએ મને શું વાત કરેલી કે આપણે રૂમમાં એટ ડબ્લ્યુસી બાદ ના હોય, એટલી બધી લક્ઝરી ના હોય,
એટલે કે આપણે બે રૂમ વચ્ચે એક સંડાસ બાથરૂમ હોય, પછી બીજું શું કીધેલું કે આપણે એવું બનાવીશું સંયમધામ કે એમાં બધાને એકબીજાની સાથે સાથે જ છે એવું લાગે, જુદા પડી જતા હોય એવું ના લાગે. નહી તો શું થાય કે આ ફ્લેટ હોય તો દરેક પોતપોતાના બેડરૂમમાં જાય એટલે આમ કટ ઓફ થઈ જાય એકબીજાથી, એવું થઈ જાય. ત્યારે અહીંયા એવું છે કે આપ તો બધા રૂમ જુદા, પણ રૂમમાં આગળ બારણું હોય, પાછળ બારણું હોય, પાછલું બારણું બાલ્કનીમાં હોય, પછી એ જ બાલ્કનીમાં બીજા આપતો રૂમ આવે એનું બારણું ખુલ્લું હોય, એટલે તમને લાગે બધું એક હોમોજીનિયસ લાગે કે આ બધા આપણે બધા એક જ છે અને હોમોજીનિયસ છે અને આખું. એટલે કે પ્રાઇવસી પ્રાઇવસી અને છતાંય હોમોજીનિયસ કટ ઓફ ના થાય. કેવું દાદાએ એ વખતે કીધેલું કે આ આપણે લક્ઝરી નહીં પણ તકલીફ નહીં વેઠવાની. એમ કે આ જૈનના સાધુઓ હોય એને કે આપણું વાળ ખેંચતા હોય કે આપણે તો વાળ કપાવવાના કે દાઢી કરવાની, બ્રેડ થી દાઢી કરવાની કે, એટલે કે એવા કષ્ટ પણ સહન નહીં કરવાના. અને સામે કે લક્ઝરી પણ એ નહીં, નોર્માલિટી. તો કે આ નોર્માલિટી સાચવવી, તો કે આ સંયમધામ બનાવો તો કે આવું આપણે આ નોર્માલિટી રાખી અને સંયમધામ બનાવવાનું. તો કે આવી બધી દાદા ભગવાને વાતો કરે. હવે જુઓ આમ નોર્માલિટી બરાબર છે પણ દાદા ભગવાન જે વિઝન છે ને, દાદા પોતે પણ રીતે રહેલા કે એમને બધી જ જાતની લક્ઝરી હતી પણ એ નોર્માલિટીમાં રહેતા હતા. અને આપતો પુત્રોને પણ એ વિઝન આપીને ગયા અને એ રીતે આખું આ સંયમધામ બનેલું છે. અને નિમેશ સાંજી તો બહુ રહે છે એમને તો ખ્યાલ જ છે. એક છે મોટામાં મોટું કે સંયમધામની આજુબાજુ 10-12 કિલોમીટરમાં કોઈ ઇન્ડસ્ટ્રી નથી, ચારે બાજુ ખેતરો છે, ચારે બાજુ ગ્રીનરી છે. એટલે સંયમધામમાં તમે રહો તો હિલ સ્ટેશન ઉપર જે ઓક્સિજન મળે એનાથી વધુ ઓક્સિજન તમને ત્યાં મળે. એટલે તમે ત્યાં આવીને રાતના સુઈ ગયા હો તો તમે અમદાવાદમાં હો તો એમ કે 7 કલાક ઊંઘવું પડતું હોય, તો અહીંયા જે ઓક્સિજન વધારે મળે તો તમે 3-4 કલાકમાં તમને એવું લાગે કે તમે ફ્રેશ થઈ ગયા છો. અને આ જે ટાઈમ મળે એ ટાઈમનો પછી પોતાના માટે જે ઉપયોગ થાય એવો આનંદ ને ઉલ્લાસ રહે એવું થાય. કે આ પછી કઈ પ્રસંગ બહાર જોવાનું થાય એવું થાય કે આ બહાર જોવાનું ક્યાં આવ્યું. નિમેશાનજી કહે ને કે ભાઈ હવે અહીંયા જવાનું છે તો થાય કે ક્યાં જવાનું છે. આવું આ સંયમધામ છે અને કુદરતી બની ગયું છે, કુદરતી વાતાવરણમાં છે. દાદા ભગવાનની ખૂબ ખૂબ કૃપા છે, મહાત્માઓની પણ ખૂબ ખૂબ ભાવના છે. અને એ રીતે આખો એક અક્રમ ઝંડો ત્યાંથી ફરકી રહ્યો છે. ચાલો દીપકાનજી પછી બીજી વાતો. જય સચિદાનંદ. જય સચિદાનંદ. જય સચિદાનંદ. તમે લોકોએ શરૂઆતના વર્ષોમાં ખૂબ મહેનત કરી પણ જ્યારે તારીખ આવી ગઈ અને તારીખને પહોંચી વળવા માટે ઉત્તમભાઈ સાહેબ હર્ષદભાઈ ને એ લોકો ત્યાં ધામો નાખેલો. ચાલો આપણે એમને સાંભળીએ છીએ, આવ્યા છે એમના જ મુખેથી સાંભળીએ. ઉત્તમભાઈ સાહેબ. જી સાહેબ. જય સચ્ચિદાનંદ. બધાને આપનું બહુ મોટું યોગદાન હતું અમારા પ્રવેશમાં. તો જરા સંયમધામના સૌથી પહેલા સંયમધામના પ્રવેશ ઉત્સવ દિવસે આપ સૌને ખૂબ ખૂબ મારી શુભકામના હૃદયથી. અને આ તો આ જે છે ને સાહેબ, આ તો આપે જ કામ કર્યું એવું છે. કારણ કે અમારો જે અનુભવ છે એ દિવસમાં છેલ્લે જે કામ કરવાનો એમાં 100% આજે બી હું રિવીલ કરું આ વાતને, એવું લાગે છે કે અમે નથી કર્યું, કશું જ નથી કર્યું. જેમ દાદા ભગવાનનું યોગ બળ, યશનામ કર્મ, દેવદેવીઓની સહાયતા સ્પષ્ટ દેખાતી હતી, અનુભવાતી હતી. લોકોએ એના નિયમો તોડી દીધા. કાંતુભાઈ ને નાનુભાઈ ને ત્યાં રાતના 12 વાગે બી જઈએ ને
તો બધી છૂટ હતી એમ, અને બધો જ આમ જે ઉત્સાહ હતો, ઉલ્લાસ હતો માણસોમાં, 24 કલાક માણસ કામ કરે તોય થાક ના લાગે એવી ટીમ આઈ કૃપાથી બની ગઈ. અને અદભુત અનુભવ, સંયમ જે છે, સંયમ સંયમ ધામ એ જગ્યા, એની પવિત્રતા, એ એનો એનો અનુભવ અમને ત્યાં થયો કે શું દાદાની દાદાએ શું સિલેક્શન કરી છે જગ્યાની, અને શું એની પવિત્રતા છે. અને દિવસે દિવસે હું જોઉં છું 25 વર્ષમાં જે ઉત્તરોત્તર પ્રગતિ થઈ છે, આ તો ક્ષેત્રની વાત છે, પણ એક ક્ષેત્રમાં રહેનારા ક્ષેત્રજ્ઞના આપ સૌ ગણધર ભગવાન, દાદા ભગવાનના 24 25 શીલવાન આપત પુત્રો, દુર્લભમાં દુર્લભ આ યુગમાં, એ આજે એને માટે સંયમ ધામ મોટો નિમિત્ત બન્યો. એનું નામ કેવું છે? સંયમ ધામ. આ બધી વસ્તુ અમે લોકો વાગોળતા ત્યારે, અને એટલો બધો એનો એનો એક ઉલ્લાસ હતો, અને એટલો બધો એનો આનંદ હતો કે ક્યાં એ 14 દિવસ 15 દિવસ ગયા ખબર જ ના પડી. સંયમધામનો જે પ્રવેશ હતો એમાં એવી ભાવના હતી કે જેટલા પણ ગામો છે આજુબાજુના એ બધામાં આ આપણી શોભાયાત્રા નીકળે, આપતૃતોના બધા દર્શન કરે, એની હવા ફેલાય બધા સંયમની. એ ટાઈમે જે મહાત્મા જે ટ્રેક્ટરમાં રેલી કાઢેલી, મને યાદ નથી કેટલા હતા, કારણ કે 25 થી વધારે ટ્રેક્ટર હશે, અને ટ્રેક્ટરની અંદર જે આમ જે મહાત્મા ગાતા હતા એમ કે હીરાથી મોટો શું છે કે શીલ, સોનાથી મોટો શું છે શીલ, સંયમ. શીલ અને સંયમનો જે પહેલો પરિચય શબ્દ રૂપે ઉત્સવ તરીકે અમને પ્રાપ્ત થયો, કારણ કે જેટલા મહાત્મા ત્યાં આવેલ હતા એ બધાને આપત પુત્રોનો પર્સનલ અનુભવ હતો. એમ અવાજ આવે છે? હા, પર્સનલ અનુભવ હતો એમ. અને સાહેબ મારી તમે પૂછો તો મને છે રાત્રે ઉજાગરો ના થાય મારાથી, પણ કોણ જાણે 14 દિવસમાં મારી ખ્યાલથી મુશ્કેલથી 20-22 કલાક કે 25 કલાક સૂતો હોઈશ. શું વાત કરો, પણ કોઈ થાક નહીં, જરા બી નહીં. હવે સાહેબ તમે આવું આશ્ચર્ય કરીને મને પૂછો છો, કૃપા તમારી, હાજરી તમારી, ભાવના તમારી, મને ક્યાં મોટો બનાવો છો તમે? ઉત્તમભાઈ સાહેબ, વડીલો બહુ ઉદારતાથી સાથ આપેલો છે, એમાં કોઈ શબ્દ નથી કે એનું કહી શકાય, પણ આજે ઉત્તમ લઘુતા જે દેખાય છે ને એ સરાહનીય છે. જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. જય બેસાનંદજી, જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. બધું ભરતભાઈએ જે કહેવાનું હતું બધું ઘણું બધું કહી દીધું, ઉત્તમભાઈએ પણ કહી દીધું, પણ જે ભરતભાઈ વાત કરી કે જે ત્યાંનું વાતાવરણ છે અને દાદાએ જે રીતે આખી વસ્તુ કીધી ને એ આશય મુજબ જ એ સંયમધામનું આખું બધું કન્સ્ટ્રક્શન ને સિસ્ટમ ને બધું આખું મેનેજમેન્ટ ગોઠવાયું. તમને કીધું ને કે જે ઓક્સિજન અહીંયા જે રીતે મળે છે તો માણ તમારે 2-3 કલાક તમારે આરામ કરો એટલે ફ્રેશ થઈ જાઓ તમારે. તો આજે ગુજરાત સમાચારમાં 3 વર્ષ જે લેખો આવ્યા ને એ બધું કામ મારે ત્યાં આગળ સંયમધામમાં થયેલું હતું. એ આપતા સૂત્રો અને બધું સબ્જેક્ટ વાઇઝ બનાવવાનો ભાગ થયેલો હતો, અને એ રીતે બધી વસ્તુ એ થયેલી હતી. બધી વસ્તુ ભરતભાઈ યાદ છે ને? ભાલચંદ્રભાઈ આપતા હતા. હા હા, ના આ થતા ત્યારે તમે ગુમા આવ્યા હતા, ત્યારે લખીને રોજે રોજ ત્યાં અમદાવાદ મોકલતા હતા પ્રેસમાં. હા, સમય કુલદીપકભાઈ બધા મટીરિયલ તૈયાર કરતા અને પછી અમદાવાદ મોકલતા આપણે કુરિયર થ્રુ. પછી એ તમારે ત્યાં આગળ જે 10-15 દિવસ રહેવાનું સબ્જેક્ટ વાઇઝ બધી વસ્તુ છે, પછી એવી આખી આ
લેખો થયા તો સલંગ 3 વર્ષ એ રીતે આપવાના ભાગ થયા તમારું. અને એ રીતે જે કહે ને કે દાદાની કૃપા વર્તે છે અને સરસ રીતે બધું એ બધી વસ્તુ થઈ તમારે. અને બીજું તો આ જે ઉત્તમજી એ વાત કરી અને ભરતજી એ વાત કરી, એમાં કઈ આગળ કહેવાનું નથી, પણ જે સંયમ ધામ નું દાદાનું જે હતું, જે પિક્ચર હતું, એ બહુ સરસ રીતે અત્યારે આપણે આપતા પુત્રો ઝૂમ માં જોવે છે તો સરસ રીતે સત્સંગ ની બધી વસ્તુ થાય છે. એટલે એમાં આગળ પછી કહેજું એમ લાગે કે કહેવા જેવું નથી લાગતું. દાદા ને સાથે રાખીને કામ કરો છો અને હું પણ દાદા ને સાથે રાખીને કામ કરું છું, એટલે આશીર્વાદ દાદા પાસે જ માંગવાના. દાદા પાસે તો સવિશેષ કૃપા. અને આજે એમની ગેરહાજરી એક બાજુ ચાલે છે અને બીજી બાજુ ખબર પડે છે કે અવિરત એમનો કૃપાનો ધોધ વરસી રહ્યો છે જબરજસ્ત રીતે. સાચી વાત છે, અત્યારે કોરોનાના પિરિયડમાં દાદાની કૃપાથી એટલી શાંતિ વર્તાય છે અને દિવસો પસાર થાય છે, બસ એ જ છે અત્યારે તો. સાચી વાત છે. હા, તમે બધા પણ એ જ કરી રહ્યા છો જેથી મહાત્માઓને પણ ઘણો આનંદ મળે છે આ ઝૂમ ના પ્રોગ્રામ ને લીધે. જય સચિદાનંદ. સરીબેન જય સચિદાનંદ. છેલ્લા સકળ સંગપતિ શ્રી દિલીપભાઈ સાહેબ, આપના વિશેષ આશીર્વાદ સંઘ તરફથી. જય સચિદાનંદ. સર્વ મહાત્માઓને અને પુત્રોને આજે આપતપુત્રની બહુ સારી હાજરી છે 10:15 ના સત્સંગમાં, એની માટે બધાનો ઉપકાર માનીએ છે. બીજું, આજનો દિવસ કે આ 28 વર્ષ પહેલા જે આપતપુત્ર બધા સંયમધામ માં રહેવા ગયા, ત્યારથી અત્યાર સુધીનું એ લોકોનું ડેવલપમેન્ટ એટલું બધું સારું છે. અને આ કોવિડ એક બ્લેસિંગ ઇન ડિસગાઈઝ તરીકે આવેલું છે બધા મહાત્માઓ માટે, કે એટલા બધા સત્સંગો થાય છે ઝૂમમાં, કે આજે મહાત્માઓને જે પહેલા હતા મળતા સત્સંગ એનાથી વધારે સત્સંગ. મારે એક બીજી વસ્તુ, એક એક્સપિરિયન્સ જે હર્ષદભાઈએ મને કહેલો, આપણા સંગપતિ હર્ષદભાઈએ, એ પણ આપની સાથે ઉત્તમભાઈ સાથે ત્યાં રહેતા હતા. અને એક દિવસ એવું થયું કે એમનું ડાયાબિટીસ માટે એમનું ઇન્સ્યુલિન ખલાસ થઈ ગયું, અને ત્યાં સિંગોદ બાજુમાં તો મળે નહીં ઇન્સ્યુલિન એ જે લેતા હતા એ, એટલે એમને અંદર આપણે તો આપણે જ્યાં સ્થાપના કરી છે ને દાદા ભગવાન તપા મંદિરની, ત્યાં જઈને દાદા ભગવાન સાથે પ્રાર્થના કરી કે હવે જો આ તો મારું ઇન્સ્યુલિન પૂરું થઈ ગયું છે, હવે તમારા ઉપર સોંપું છું અને નેક્સ્ટ 5 દિવસ માટે ઇન્સ્યુલિન વગર રહેલા છે. શું વાત કરો છો! આ એમનો પોતાનો એક્સપિરિયન્સ છે, અનબિલીવેબલ. અને ઉત્તમભાઈ એમની સાથે જ હતા કે હું ને ઉત્તમભાઈ બસ સવારના જે ચકડોરીએ ચડીએ તે રાતના 2 વાગ્યા સુધી અમારું કામ ચાલુ રહે. ત્યાંથી બારડોલી જવાનું, બારડોલીથી પછી બીજે ક્યાંક જવાનું, કાંઈ એનું કઈ નાની નાની વસ્તુ માટે એ લોકોને બહુ દોડાદોડી થતી હતી એની માટે. એટલે આ બધા આપતા બધા આપતપુત્રને અને આપણા બધા વડીલોને બધાને અમારા તરફથી ઘણો ઘણો બ્લેસિંગ્સ અને તમારા લોકોનો ઉપકાર કે જે કામ તમે લોકો કરી રહ્યા છો એમાં આગળ ને આગળ વધો. જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. એક વાત બહુ જ સાચી છે, આપતપુત્રો મહાત્માઓ બધા સંઘ આખો સાથે છે ને તો કોઈ પણ કાર્ય દીપી ઉઠે એવું છે. ગમે તે થાય છૂટા પડવા જેવું નથી, ગમે તેમ કરીને પેલું કહે ને લંગર લટકાવી દેવાનું કે છૂટા પડીએ જ નહીં. બહુ સરસ, ખૂબ ખૂબ આભાર. જય સચ્ચિદાનંદ. આ આપણા આજના પ્રોગ્રામને એક એ આપવા માટે કવિરાજશ્રીની જે પદ લખાયેલું છે તે વિભૂતિબેન ગાશે અને હું એને ઝીલીશ. જય સચિદાન. વિભૂતિબેન કવડાવજો. દીપક આનંદજી.
યસ નિમેજાની બોલો. કવિરાજે જેમ આપતો પુત્ર માટે લખેલું છે એમ પુષ્પાબેને પણ આ સંયમધામના પ્રવેશ ઉપર યસ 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 ઉપર ઉપર દાદા તમારે પાવન પથ પર જીવન અર્પણ હો સારા. બે લાઈન બોલજો. અરે હમ રૂકે ના ક્ષણ ભર. કરેક્ટ. એ જે પદ છે એટલું ગવાયું છે, એટલું ગવાયું છે અને એ એક ક્ષેત્રમાં એ સંજોગોને આધીન પુષ્પાબેનથી જે લખાઈ ગયું એ આજે પણ બધાને, અને એમાં લખાયું છે કે દુનિયા કા અધ્યાત્મ કેન્દ્ર, કે સંયમધામ એ ક્ષેત્ર રૂપે ચોક્કસ છે પણ સંયમધામ થકી આપતો પુત્ર એક એક અધ્યાત્મનું ક્ષેત્ર કેન્દ્ર બનવાના છે એવો નિર્દેશ કર્યો છે પુષ્પાબેને. રાઈટ રાઈટ રાઈટ. પુષ્પાબેન તમે રોકાજો, આપણે પહેલા આ પદ લઈએ પછી તમારી પાસે પેલું સાંભળીએ. જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. સ્ક્રીન પર હું મૂકી શકીશ? હા મૂકજો. મેં લખી આપી પદ લખી આપી સૌ પર પ્રકાશક. ઓકે. પદ લખી આપી. કલ્યાણ કરનાર છે. વિશ્વનું કલ્યાણ કરનાર છે. કોઈનું અહમ દુભવે નહીં, ધર્મના પ્રમાણ સાચવી બોલે. કોઈનું અહમ દુભવે નહીં, ધર્મના પ્રમાણ સાચવી બોલે. સાધુ સાધ્વીને વંદ્ય ગણીને અહિંસા કવ્રત વર્તનાર છે. સાધુ સાધ્વીને વંદ્ય ગણીને અહિંસા કવ્રત વર્તનાર છે. સિંહના સંતાન કોઈથી ડરશે નહીં, સુરવીરતા ધરનાર છે. આપતા પુત્રો નો જોશીલો જુલુસ વિશ્વનું કલ્યાણ કરનાર છે. આપતા પુત્રો નું જોશીલું જુલુસ વિશ્વનું કલ્યાણ કરનાર છે. આદતદાન આચોર્યમન વિશ્વ વિશે નિરાગ્રહી મોક્ષ માર્ગી ધન. આદતદાન આચોર્યમન વિશ્વ વિશે નિરાગ્રહી મોક્ષ માર્ગી ધન. શક્ત ભાવ સ્પષ્ટ તત સમજન મહાવ્રત દ્વાર ખોલનાર છે. વ્યક્ત ભાવ સ્પષ્ટ સત સમજન મહાવ્રત દ્વાર ખોલનાર છે. અકાયોતી મુખ સ્વ સ્વભાવે મત મૃદુ રુજુ મૌન બોલનાર છે. કશાયોથી મુક્ત સ્વ સ્વભાવે મસ્ત મૃદુ રુજુ મૌન બોલનાર છે. આપતા પુત્રો નો જોશીલો જુલુસ વિશ્વનું કલ્યાણ કરનાર છે. આપતા પુત્રો નો જોશીલો જુલુસ વિશ્વનું કલ્યાણ કરનાર છે. સ્વચ્છ દ્રષ્ટિએ જોઈ માં બહેન અતિક્રમ નિસામે પ્રતિક્રમે નોર. સ્વચ્છ દ્રષ્ટિએ જોઈ માં બહેન
अतिक्रम निशामे प्रतिक्रमे तूर छता कोई दोष दिखाय तो जागृतार्थ छे जो इसी लवन बाग से खडूस ब्रह्मचार्य नूर विद्यमान छे जो इसी लवन बाग से खडूस ब्रह्मचार्य नूर विद्यमान छे आपता पुत्रो नो जोसिलो जुलूस विश्वनु कल्याण करनार छे आपता पुत्रो नो जोसिलो जुलूस विश्वनु कल्याण करनार छे उड़ो दरिताप निरसरसलो फक्त खप जोग अल्पहारी उनो दरी ताप निरसरस लुब्ध भक्त खप जोग अल्पहारी यजमान नो जीव संयोग दूध मासा कर मिलवनार छे यजमान नो जीव संयोग दूध मासा कर मिलवनार छे आत्म हेतु दे फाइल निकाली धर्मतार छे आत्म हेतु दे फाइल निकाली घूमतु सरगस धर्मसार छे आप ता पुत्रो नु जोसिलो जुलूस विश्वनु कल्याण करनार छे आप ता पुत्रो नु जोसिलो जुलूस विश्वनु कल्याण करनार छे तामे आपी छे जीवता मरेला कोई ना अवर्णवादी अपराधी नहीं सामे आपी छे जीवता मरेला कोई ना वर्णवादी अपराधी नहीं खुद न जोए दोष दुवे ज्ञान थी खमीरवंत मुक्ति मार्ग खोलनार छे खुद न जुए दोष दुवे ज्ञान थी खमीरवंत मुक्ति मार्ग खोलनार छे मोत संकटे अमर तीव पद वरनार छे मोत संकटे छोड़े नहीं ते अमर सीव पद वरनार छे आपका पुत्रो नु जोसिलो जुलूस विश्वनु कल्याण करनार छे आपका पुत्रो नु जोसिलो जुलूस विश्वनु कल्याण करनार छे आपका पुत्रो नु जोसिलो जुलूस विश्वनु कल्याण करनार छे आपका पुत्रो नु जोसिलो जुलूस विश्वनु कल्याण करनार छे जय सच्चिदानंद पुष्पाबेन दादा तुम्हारे पावन पथ पर दादा तुम्हारे पावन पथ पर जीवन अर्पण हो सारा जीवन अर्पण हो सारा
दादा तुम्हारे पावन पथ पर जीवन अर्पण हो सारा। दादा तुम्हारे पावन पथ पर जीवन अर्पण हो सारा। बड़े चले हम रुके न क्षण भर, बड़े चले हम रुके न क्षण भर, ओ यह दृढ़ संकल्प हमारा, ओ यह दृढ़ संकल्प हमारा। बड़े चले हम रुके न क्षण भर, बड़े चले हम रुके न क्षण भर, ओ यह दृढ़ संकल्प हमारा, ओ यह दृढ़ संकल्प हमारा। दादा तुम्हारे पावन पथ पर, दादा तुम्हारे पावन पथ पर जीवन अर्पण हो सारा, जीवन अर्पण हो सारा। नई दिशाएं नई हवाएं, नई दिशाएं नई हवाए, नई हवा हम फैला, नई हवा हम फैला, विकल्पी इस दुनिया को हम, निर्विकल्प बनाए इस जग के कल्याण का निमित्त, इस जग के कल्याण का निमित्त, ओ अक्रम विज्ञान तुम्हारा, ओ अक्रम विज्ञान तुम्हारा, इस जग के कल्याण का निमित्त, इस जग के कल्याण का निमित्त, ओ अक्रम विज्ञान तुम्हारा, ओ अक्रम विज्ञान तुम्हारा। दुनिया का आध्यात्म केंद्र, दुनिया का आध्यात्म केंद्र, होगा संयम धाम हमारा, होगा संयम धाम हमारा। दुनिया का आध्यात्म केंद्र, दुनिया का आध्यात्म केंद्र, होगा संयम धाम हमारा, होगा संयम धाम हमारा। दादा तुम्हारे पावन पथ पे, दादा तुम्हारे पावन पथ पर जीवन अर्पण हो सारा, जीवन अर्पण हो सारा। बड़े चले हम रुके न क्षण भर, बड़े चले हम रुके न क्षण भर, ओ यह दृढ़ संकल्प हमारा, ओ यह दृढ़ संकल्प हमारा। दादा तुम्हारे पावन पथ पर,
दादा तुम्हारे पावन पथ पर जीवन अर्पण हो सारा, जीवन अर्पण हो सारा। जय सच्चिदानंद, जय सच्चिदानंद, जय सच्चिदानंद, कुकु बाबा भाई, जय सच्चिदानंद। सरयू बेन रजा ले छे, ओके, जय सच्चिदानंद। सरयू बेन पधार्या, जय सच्चिदानंद, जय सच्चिदानंद, जय सच्चिदानंद, जय सच्चिदानंद, जय सच्चिदानंद। सरयू बेन जय सच्चिदानंद, उत्तम भाई, दिलीप भाई साहब, जय सच्चिदानंद, जय सच्चिदानंद। आ तो संयम, संयम पुरुषो ए जगह रहया એટલે संयम धाम बन्यो। पण आ वात एक प्रसंग याद आवे छे, कुलदीप भाई जयमेश भाई ने हूँ कई बस में बैठता था त्यारे कोई आपतो पुत्र पूछू पाछा संयम धाम क्यारे आवशो, कुलदीप भाई ने पूछू। परेशान जी, परेशान जी, परेशान जी, साहेब मेहरबान, जय सच्चिदानंद। तो के संयम, संयम धाम में क्यारे आवशो, त्यारे एमने बहुत सरस जवाब आप्यो के हूँ संयम में छू, धाम में तो जारे लई आवशे क्यारे समय। एटले जे संयम आजे आ संयम में स्थित तमे बधा, अने मैं 25 वर्ष थी जोउ छू जे रीते तमे तप, जे दादा नो जे दर्शन ज्ञान भगवाने जे बतायेलो छे, ज्ञान दर्शन चरित्र तप, ए तप तमे एटलो उदय में आयो छे के आजे गामे गाम आप्तपुत्रो जाय छे अने बधाने संयम, संयम धाम और दादा भगवान नो अनुभव थाय छे। एटले खरेखर दिल भराय छे एम के दादा, एटले स्पष्ट छे के दादा क्यांय गया नथी, दादा अहींया ज छे। अने आ ट्रांसपरंट जे दशा छे तमारी बधा गणघरो, એને કારણે દાદા ખુલ્લા થયા છે અને હિન્દુસ્તાનની આખા વર્લ્ડનો કેન્દ્ર બનીને રહેશે। અહીંયા મહાત્માની ભાવના, મહાત્માની ભાવના છે ને તમારું આ જીવન છે, કારણ કે સંયમ ધામની અંદર એની જે આત્મા છે સંયમ છે, ઓર સંયમ એ તમારો જીવન છે। એટલે આપ્તપુત્રનો આ જે ટોળો છે એ ધર્મસાર છે એવો કવિરાજે કીધું છે, સ્પષ્ટ દેખાય છે। ખૂબ આપ પ્રકાશો અને આખી દુનિયામાં જેની આજે જરૂર છે, વિશેષ જરૂર આજે બધાને અનુભવાય છે, એ બધાને ખૂબ લાભ મળે આજના દિવસે। આપને દેવી દેવતાઓને, દાદા ભગવાનને, વિતરાગ પરમાત્માને આજ પ્રાર્થના કરીએ છીએ, જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ, પુષ્પાબેન, જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ, દિલીપભાઈ, જય સચ્ચિદાનંદ, દિલીપભાઈ, મહેશભાઈ, જય સચ્ચિદાનંદ, કાંઈ પરેશાનજી કાં ગયે, દીપક આનંદજી, દીપક આજે કટ ઓફ થઈ ગયા લાગે છે। જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ, ભરતજી હવે આપણે સત્સંગની શરૂઆત કરીએ, ભરતજી સર, જય સચ્ચિદાનંદ, સોરી ડિસ્કનેક્ટ આવી ગયો, આવી ગયો, ચાલો આવી ગયો, ઓકે ઓકે, સોરી ભરતજી, આપણે પ્રશ્ન લઈએ, હા હા, ડોક્ટર કશ્યપજી, તને જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ, પછી અભયદાન મહાદાન સીડી 34 સામે ગુડ પ્રશ્નો ગુંગળાવે શું ડખો ડખલ,
अनंत दर्शन वालू छु कही प्रगट करो संभाव निकाल। आगल में लख्यो छे समझन पड़ती होए न जारे मती मुंझाए व्यवहारे वो अनंत ज्ञान वालो छु समझन दौड़ी सत्वारे। तो आमा दर्शन वालो छु अने ज्ञान वालो छु आ थोड़ो क्या तफावन सूचे कई भेद छे आ थोड़ो समझावो। पहली लाइन छे ना आवे सूझ सूझ नो अने आ समझन ना सु भेद छे जो है सूझ सूझ नो अने समझन नो आ थोड़ो समझावो। या आखो पद छे ने आ मुक्ति सुख एक मा आ पद छे 92 नंबर नु असूझ असंभव निकाल ना माटे सूझ ना जोइए छे सूझ छे ने बद्दा ने होय सूझ हो तो व्यवहार थी उकेल लावी नाखे। अच्छा। संभाव्य निकाल ए निश्चय दृष्टि प्राप्त थया पछीनी वात छे। अच्छा। अने आ सूझ छे सूझ वत्ती वत्ती दर्शन मां जाय। अच्छा। समझाय सूझ ए पाछला अवतारी लईने आवेला छीए। हां के पाछला अवतारी लईने आवेला होय એટલે ઘણી વ્યક્તિઓમાં આપણે જગતમાં જોઈએ તો કેટલાકની સૂઝ બહુ સારી હોય અને કેટલાક ના હોય પણ સૂઝ પાછલા આવતા એ લઈને આવેલા છે અને સૂઝ વધતા વધતા એ દર્શન તરફ જાય એટલે આ જે પદ છે ને આખું એ મુક્તિ સુખ એકમાં પદ નંબર 92 છે એટલે એમાં આ બધી જ્ઞાન લીધા પછી મહાત્માઓને ચાવીઓ આપેલી છે કયા કયા સંજોગમાં કયું કયું આ વાક્ય વાપરવું જેથી આ બધું ખુલ્લું થાય એટલે કવિરાજ શું કહે છે કે આવે સામે ગૂઢ પ્રશ્નો તમારી સામે ગૂઢ પ્રશ્નો આવે કે જે તમને સમજ ના પડે તમારી સૂઝ પણ આ કેન્દ્ર ઉંગરી જાય ત્યારે શું કહેવાનું હું અનંત દર્શન વાળો છું તો આવું બોલો એટલે તમારું દર્શન ઉપરનું આવરણ ખુલે કારણ કે તમે શુદ્ધાત્મા સ્વરૂપ થયા છો એટલે થઈને તમે બોલો શુદ્ધાત્મા થઈને શુદ્ધાત્મા બોલો એની વાત જ જુદી ને તો કે હું અનંત દર્શન વાળો એવો શુદ્ધાત્મા છું એ તમને એ આખું અંદર કામ કરે પછી એટલે દર્શન ઉપરનું આવરણ ખુલે તો સંભાવના નિકાલના શું કનેક્શન છે દર્શન પર નું આવરણ ખીલે એટલે પછી એ ફાઇલ નો સંભાવ નિકાલ થઈ જાય સૂઝથી ફાઇલ ના સંભાવ નિકાલ થઈ જાય સૂઝ આખી જુદી વસ્તુ છે દર્શન થી દર્શન ખીલે મેં તમને બે વસ્તુ જુદી કરી આપી સૂઝ છે બધાને જ હોય હા પા હું અનંત દર્શન વાળો છું કોણ બોલી શકે જે શુદ્ધાત્મા થયો હોય એ અચ્છા એટલે કે આ બહાર જે આવા ગુડ પ્રશ્નો આવે આ ફાઇલ નંબર એક ની સૂઝ પણ એટલે ગુંગરી જતી હોય સફોકેશન થઈ જતું હોય એવા સમયે ત્યાં પાંચ વાર મોટેથી બોલે કે હું અનંત દર્શન વાળો એવો શુદ્ધ આત્મા છું એટલે એના એ એ બાજુના આવરણ આખા ખુલે ખુલે અને આવરણ ખુલે એટલે શું થાય પછી એ સંજોગોનો એ સંભાવે નિકાલ કરી શકે ખ્યાલ સંભાવે નિકાલ તો અગર અગર જ્ઞાન ના લીધા વ્યક્તિ બોલે તો શું થાય એને એટલી અસર ના થાય અચ્છા તમને જે તમને 100% છે ને 2% થાય એવું અચ્છા પછી આ બીજો વાગે સમજણ પડતી હોય ને જ્યારે મતી મુંજાય વ્યવહારે એટલે કે આ બુદ્ધિ છે ને એ મુંજાઈ જાય એવું કઈક સંજોગ આવે એટલે એમ આ જે બુદ્ધિ નો ભાગ મુંજાઈ જાય કારણ કે બુદ્ધિ એ આત્માનો જે જ્ઞાન પ્રકાશ છે એ જ્ઞાન પ્રકાશ અહંકારના મીડિયમ થ્રુ આવે એને બુદ્ધિ કહેવાય તો કે આ બુદ્ધિ ગુંચાય કે ના ગુંચાય ગમે એવો ઇન્ટેલિજન્ટ હોય પણ એ બુદ્ધિ ક્યારેક તો ગુંચાય કે ના ગુંચાય એટલે કે બુદ્ધિ મુંજાઈ જાય એટલે બુદ્ધિ મુંજાય વ્યવહાર એટલે કે આ વ્યવહારમાં બુદ્ધિ મુંજાય ત્યારે શું બોલું કે હું અનંત જ્ઞાન વાળો છું તો કે આવું પાંચ વાર મોટેથી બોલે ને હું અનંત જ્ઞાન વાળો એવો શુદ્ધ આત્મા છું એટલે એની સાથે એ બાજુમાં બધા આવરણ ખુલે ખસી જાય અને પછી શું થાય જ્ઞાન પ્રકાશના આધારે
આખી સમજણ સાથે સાથે, એટલે સમજણ દોડી સથવારે, એટલે એની સાથે સમજણ ખુલ્લી થઈને દોડી આવે અને એનો જે આપણો ઉકેલ, સમજણ ના પડતી જે ભાગમાં એનો ઉકેલ આવી જાય. સમજણ અને સૂઝના શું ભેદ છે? બંને ઘણો ફરક, ઘણો ફરક. અચ્છા, સૂઝ છે ને આખું દર્શન સાથે જાય છે, એટલે એ આખું સૂઝ બહુ મોટી વસ્તુ છે. અને સમજણ તો કેવી છે કે આ આ કેવું છે કે તમને એકવાર હું વાત કરું તો તમારે મેડિકલ લાઈનની વાત હોય તો તમને સમજણ પડી જાય. બે જ વાતો બીજા કોઈ ભાઈને કરું તો એની મેડિકલનું ફિલ્ડ ના હોય તો સમજણ પડે ખરી? એને ગમે એટલું સમજાવું તો એ સમજણ ના પડે. અચ્છા, એટલે સમજણ આખી જુદી વસ્તુ છે. પણ સૂઝ એટલે શું હોય? સૂઝ આખી એક દર્શન સાથે કનેક્ટેડ છે. એટલે આ સંજોગોમાં કેવી રીતે મારે ઉકેલ લાવવો એ આખી સૂઝ કામ કરે. અને સમજણ જો આ જ્ઞાન સાથે કનેક્ટેડ છે. હા, જ્ઞાન સાથે એટલે બુદ્ધિ સાથે કનેક્ટેડ છે ને, એ રીતે જ્ઞાન સાથે કનેક્ટેડ છે. એક બીજું પણ પૂછું, થોડો ઉપરના જો પેરાગ્રાફમાં છે, વ્યવહારી રૂપક ને જગમાં આવે તંત તોફાન. આ થોડો આ શબ્દ છે ને, તંત અને તોફાન, તો તંત થોડું આ બંને કનેક્ટેડ છે કે બીજા બીજા છે? થોડું આનાથી ખબર પડતી. થોડું શું કહે છે કે વ્યવહારી રૂપક ને જગમાં, એટલે કે આ કશ્યપ ને જગતમાં આવે તંત તોફાન. તો કેવું તોફાન આવે ને, જનરલી તોફાન આવે ને એટલે પાંચ મિનિટમાં સમી જાય. તોફાન એટલે મેન્ટલ ડિસ્ટર્બન્સ ના? હા, અંદરનું ને બહારનું બંને. અચ્છા, પણ જે એટલે અંદર એટ ઇનર કોન્શિયસ લેવલ જે ટર્બોઇલ થાય એ અંદરનું તોફાન, અને બહારથી બધી ફાઇલો હેરાન કરે કે ના કરે, કરે એ બહારના તોફાન. તો કે અંદરનું તોફાન, બહારનું તોફાન, જે તોફાન આવે. પણ તંત તોફાન, તંત એટલે શું કહે છે કે જનરલી તોફાન આવે ને, વાવાઝોડું આવે એટલે 10-15 મિનિટ, અડધો કલાકમાં, કલાકમાં જતું રહે. ત્યારે આ આ તંત તોફાન એટલે કેવું કે આમ વર્ષો સુધી ચાલે. હા, એટલે એટલા માટે કવિરા જે શબ્દ મૂકે તંત તોફાન. અચ્છા, બરાબર. એક બીજું છે, આન આન ના અર્થ શું છે? આ પહેલી લાઈન માં અભયદાન મહાદાન છે, વર્તે અક્રમ આન. આન ના શું અર્થ છે? આદે અક્રમ આન. હવે તમને ગુજરાતી ના આવડે એટલે શું કેવું? એટલે પૂછ્યું હિન્દીમાં અર્થ શું છે આન. કેવલ એટલા બધા દીપક એ શું થાય હિન્દીમાં? ડિક્શનરી મીનિંગ જુઓ, આદેશ, આજ્ઞા, હુકમ, શાસન, સત્તા, હુકમ, સત્તા, શાસન, આમાં સત્તા આવે, સત્તા. જય સચિદાનંદ દીપક આનંદજી સાહેબ, જય સચિદાનંદ ભરત આનંદજી સાહેબ જી, જય સચિદાનંદ. આ બુક નંબર 48 પાનું 34 2/76 ઔરંગાબાદ, અને નીચે પેજ 16 of 46 બાઇન્ડિંગ નંબર 17. હાજી સાહેબ, બોલો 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 સાહેબ. સાહેબ, જય સચિદાનંદ. ઉપયોગમય જીવનને પુરુષાર્થ કહેવાય. દાદા ભગવાન કહે છે કે ઉપયોગમય જીવનને પુરુષાર્થ કહેવાય. બે જાતના ઉપયોગ, તે બે જાતના પુરુષાર્થ. એક તો શુભ ઉપયોગમય જીવન, તે વ્યવહાર પુરુષાર્થ છે, અને શુદ્ધ ઉપયોગમય જીવન, તે નિશ્ચય પુરુષાર્થ, જે મોક્ષે લઈ જાય.
બોલો અમાસ. પછી એમાં નીચે એક લીટી લખી છે કે યમને. આ તો તમને સમજાઈ ગયું ને? એક એક લીટી થોડુંક સમજાવો ને. એ ઉપયોગમય જીવનને પુરુષાર્થ કહેવાય એ સમજાય છે, પણ એમાં પછી કે છે બે જાતના ઉપયોગ અને બે જાતના ઉપયોગમય જીવન. એટલે કે તમે આ જે જીવન જીવો છો ને, હાંજી, એમાં જાગૃતિ ક્યાં વપરાય છે? હા બરાબર. હાંજી, ખાલી વ્યવહારમાં જાગૃતિ વપરાતી હોય અને વ્યવહારમાં એ તમારો શુભ ઉપયોગ હોય, તે યા તો વ્યવહારનો ઉપયોગ થયો. અને હવે શુદ્ધાત્મા થયા એટલે જાગૃતિ પાંચ આજ્ઞામાં પોતે પોતા શુદ્ધાત્મા પદમાં રહેવામાં વપરાય છે, તો એ શુદ્ધ ઉપયોગ થઈ ગયો. એટલા બે જાતના ઉપયોગ, આપણો પેલો શુભાશુભ, શુભ ને અશુભ, અને આ શુદ્ધ ઉપયોગ. અશુદ્ધ ઉપયોગ કે છે કે શુભ ઉપયોગમય જીવન તે વ્યવહાર પુરુષાર્થ. આપણે જગતમાં નહીં ઘણા લોકો જોઈએ એનો વ્યવહાર બહુ સુંદર હોય. પેલાના જમાનામાં શ્રેષ્ઠીઓ હતા તે કે ગામમાં કોઈનો પ્રોબ્લેમ થાય તો દરેક બોલાવે, બંને જમાડે, બંને રાગે પાડી આપે. વ્યવહારની સૂઝ એની એટલી સુંદર હોય એટલે એનો વ્યવહાર એ તો ઉચકાયેલો હોય. પોતાને તો અંદર એ ઊંધું ના ચાલે, પણ બીજાને ઊંધું ચાલતું હોય એને રાગે પાડી આપે. એટલે શું કહે છે કે ઉપયોગમય જીવનને પુરુષાર્થ કહેવાય. ઉપયોગ વગર જ આમથી આમ ફર્યા કરે ને એને પુરુષાર્થ ના કહેવાય. ઉપયોગમય જીવન બે જાતના પુરુષાર્થ. એક તો શુભ ઉપયોગમય જીવન તે વ્યવહાર પુરુષાર્થ, રિલેટિવ પુરુષાર્થ. વ્યવહાર પુરુષાર્થ એટલે રિલેટિવ પુરુષાર્થ. એટલે કે વ્યવહાર એનો એવો સુંદર છે કે વ્યવહારમાં કોઈ દુઃખ ના આપે અને બીજાનું બધાના સોલ્યુશન લઈ આપે, તો કે આ વ્યવહાર પુરુષાર્થ થયો. વ્યવહાર પુરુષાર્થ. અને શુદ્ધ ઉપયોગમય જીવન તે નિશ્ચય પુરુષાર્થ, જે મોક્ષે. શુદ્ધ ઉપયોગમય એટલે શું કે હું શુદ્ધ આત્મા છું અને આ ગીતાબેન નો બધો વ્યવહાર. પોતે શુદ્ધ આત્મા હોય તો ગીતાબેન નો વ્યવહાર દેખાય કરે કે ના દેખાય કરે? હા દેખાય ને સાહેબ, બધું દેખાય. અને પછી પાંચ આજ્ઞામાં રહેવાય કે ના રહેવાય? પાંચ આજ્ઞામાં રહેવાય. હાજી, એ શું થયું? તો કે નિશ્ચય પુરુષાર્થ થયો. નિશ્ચય પુરુષાર્થ. અને આ નિશ્ચય પુરુષાર્થ તમને મોક્ષે લઈ જાય. હા હા હા. પછી સાહેબ એમાં નીચે બે લીટી છે ને, યમને પુરુષાર્થ કયો છે અને નિયમને પુરુષાર્થ કયો છે, અને સંયમને પણ પુરુષાર્થ કયો છે. પુરુષાર્થ દેખાય નહીં, દેખાય તે પ્રારબ્ધ. એટલે આ છે ને, હાજી, આ વેદાંતમાં મોક્ષે જવાના જે રસ્તાઓ બતાવ્યા, સ્વર્ગ દર્શન કરે, છ પ્રકારના દર્શન. એટલે એમાં બધા આ જે દ્વૈત અદ્વૈત ને બધું કે એટલે એવી રીતે છ પ્રકારના દર્શન છે. એમાં પછી આ પાતંજલિ નો આ યોગ માર્ગ, એટલે એમાં યમ, નિયમ, આસન, પ્રાણાયામ, ધારણા, પ્રત્યાહાર, ધ્યાન, ધારણા, સમાધિ, એવું છે. એવા આઠ એમાં જે શરૂઆતમાં બે છે ને યમ અને નિયમ કહેવાય. નિયમ, અયમ, નિયમ. એટલે યમ નિયમ છે એટલે આ શું છે, આ જે આપણું યમ નિયમ અને સંયમ જે છે ને, એ રીતે કહ્યું છે કે યમને પુરુષાર્થ કહ્યો છે અને નિયમને પુરુષાર્થ કહ્યો છે, અને સંયમને પણ પુરુષાર્થ કહ્યો છે. સંયમને પુરુષાર્થ કયો છે એટલે એ જે વેદાંતમાં જે સરદર્શન પહેલા બે સ્ટેપ છે યમ અને નિયમ, આ જે આઠ સ્ટેપ બતાવે ને, આઠ સ્ટેપ છેલ્લી સમાધિમાં જવા માટે, એટલે કે છેલ્લે કેવળ જ્ઞાન સુધી જવા માટે એના આઠ સ્ટેપ બતાવે. એટલે એમાં યમ અને નિયમ માં બધું આવે છે, એટલે એટલું એમાં જોશો તો મળી આવશે. એમાં આજે આપણે જે કહીએ ને, આપણે જે પાંચ મહાભારત નો ભાગ છે ને, એ આ બધામાં આવી જાય યમ અને નિયમમાં. એટલે પુરુષ એટલે આ બ્રહ્મચર્ય ને બધું એમાં આવી જાય છે. એટલે આ બધું એટલે આ જે
તમને મોક્ષ તરફ લઈ જનારું છે એ જાતનું નક્કી કર્યું એટલે એને એ રીતે એને પુરુષાર્થ કહ્યો છે. સંયમ નિયમ ને જે પુરુષાર્થ કહ્યો છે ને એ રીતે સંયમ છે ને એ એક્ઝેક્ટ પુરુષાર્થ છે. સંયમ સંયમ એટલે કોને કીધો તો કે આ જે કસાયો ના સંજોગો આવે અને કસાયો થવા ના દે ક્રોધમાન માયાલોભ નો જે સંયમ એને એને સંયમ કહેવાય. સમજાય? એટલે કે આ કપડાનો એટલે મેં કપડા કે સંસ્થાનો ત્યાગ કર્યો એને સંયમ નથી કહેતા, પણ ક્રોધમાન માયાલોભ નો સંયમ થયો કસાયો નો સંયમ થયો એને સંયમ કહેવાય. કસાયોનો સંયમ એ તો બહુ મોટો પુરુષાર્થ કહેવાય કે ના કહેવાય? અરે બહુ મોટો પુરુષાર્થ. એટલે કે પછી શું કહે કે પુરુષાર્થ દેખાય નહીં, દેખાય તે પ્રારબ્ધ. હા પ્રારબ્ધ દેખાય, પ્રારબ્ધ નો ભાગ છે દેખાય. પ્રારબ્ધ કેવું છે કે પ્રારબ્ધ પાંચ ઇન્દ્રિયોથી અનુભવમાં આવે એવું છે. હા જી હા, એટલે પાંચ ઇન્દ્રિયોથી જેટલી વસ્તુ અનુભવમાં આવે એ બધું પ્રારબ્ધ કહેવાય. બધું પ્રારબ્ધ. કોઈ ઉપવાસ કર્યા હોય તો પાંચ ઇન્દ્રિયોથી અનુભવમાં આવે કે ના આવે? પરિણતિ હોય ને પછી એમાં અંદર એવી સહી થઈ જાય. એ પુરુષાર્થ ઉપર સહી થાય, એ જે અહંકાર જે સહી થાય છે ને એ આખો પુરુષાર્થ થઈ ગયો. આઠ અંગોમાંનો એક અહિંસા, સત્ય, બ્રહ્મચર્ય, અપરિગ્રહ, અસ્થિર, પાંચમાનો તે સંયમ. સંયમ એટલે અને ટૂંકમાં શું છે કે આ જે પાંચ મહાવ્રત આપ્યા ને એ આવી જાય છે. તો વેદાંત એટલે થોડું જુદું પડે ને, અમુક શબ્દો ને અમુક આખું જુદું પડી જાય. ભરતાનજી આ જોઈ લો, અને આ નિયમ છે તો કે ચિત્તનું દમન એટલે શું કરે કે એક ક્રમિક માર્ગમાં એ વેદાંતમાં ચિત્તને સ્થિર કરવું પડે ને. હા હા, એના માટે હું એટલે કે એના એના માટે ભાઈ એને હેલ્પિંગ બધું બતાવ્યું કે આ સૌ ચોગે નું પાલન પછી એમાં નિયમ. પણ ટૂંકમાં એ ચિત્ત સાથેનું છે એટલે આમ આમ તો મેં બહુ જાડી ભાષામાં કહું ને તો યમ અને નિયમ શું છે? વેદાંત ના ના એ એ એ મનવત એટલે આ સ્થૂળ શરીરના ભાગના દેહના ભાગના અને અંતસ્કરણના ભાગના અમુક એવા નિયમો છે કે જેનાથી તમે આ મોક્ષ માર્ગમાં આગળ વધી શકો. એટલે યમ અને નિયમ પેલા એટલે આજે અષ્ટાંગ યોગ કહે છે એટલે એને યમ અને નિયમને પેલા સિદ્ધ કરવા પડે. એટલે આ બ્રહ્મચર્ય અચૌર્ય એ બધું સિદ્ધ થાય એટલે એમ કે 50% જેવું સિદ્ધ થાય એ પછી એને આસન કરાવે. આસન કરાવે એટલે શું તો કે એનું શરીર હેલ્થ સારી રહે, એનું શરીર ફ્લેક્સિબલ રહે, હેલ્થ સારી રહે. એ પછી એ આસન સિદ્ધ થાય પછી એને પ્રાણાયામ કરાવે એટલે શ્વાસ લેવા મૂકવાની બધી એક્સરસાઇઝ કરાવે. શરીરમાં બધે શ્વાસ પેલે પહોંચે એટલે એટલે શું થાય કે એની હેલ્થ એકદમ સારી રહે. પછી એને પેલું પ્રત્યાહાર, ધ્યાન, ધારણા, સમાધિ એટલે કે આવું ધારણા કરે. ધારણા એટલે શું કે હું આત્મા છું એવી ધારણા કરીને પછી બેસે. હું આત્મા છું એવી ધારણા કરીને બેસવું હોય તો આસન સિદ્ધ કરેલું હોવું જોઈએ અને પ્રાણાયામ સિદ્ધ કરેલા હોય તો પછી એની ચિત્તવૃત્તિઓ બધે જાય નહીં અને આ રીતે એનાથી આગળ વધાય. સંયમ જે શબ્દ લખ્યો છે સંયમ પુરુષાર્થ કયો સંયમ ને એ સંયમ તો આપણને લાગુ પડે ને સાહેબ આપણે મહાત્મા ને. આ સંયમ છે ને એટલે જગત ના લોકો સંયમ શબ્દ વાપરે છે પણ સમજ્યા વગર વાપરે છે અને આપણે એક્ઝેક્ટનેસ માં દાદા એ સમજણ આપી અને પાછું એ દશા આપણી ખુલ્લી થઈ છે. બહારના લોકોને તો એ સંયમ એમની જાડી ભાષામાં સમજી લે ને. બહારના લોકોને શું થાય કે આપણે ઘરનો ત્યાગ કર્યો એટલે સંયમ, આપણા સાધુ થઈ ગયા કે હિમાલયમાં જઈને બેસી ગયા એટલે સંયમ. સંયમ એને સંયમ માને છે કે ઉપાસમાં જઈને બેસી ગયા કે હિમાલયમાં જઈને બેઠા કે આશ્રમમાં જઈને બેઠા એટલે કે આ સંયમ થઈ ગયો.
દીપક આનંદજી સાહેબ જય સચિદાનંદ જય સચિદાનંદ હેલો હા બોલો આપણે જયારે પ્રતિક્રમણ કરતા હોઈએ તો એ વિપા પાસે કરાવવાના હોય ને એટલે પછી એક કરતા હોઈએ અને કર્યા પછી આપણને ઘણી વાર એવી શંકા થાય જાતે જાતે કે મિકેનિકલી તો નથી થતા ને તો એમાં કઈ રીતે એના કોઈ ચેક પોઈન્ટ ખરા ચાલો તમે તમે મને એક દાખલો આપો એક પ્રતિક્રમણ કર્યો ને એનો દાખલો આપો એટલે કે એટલે આપણે નાનપણમાં જયારે કોઈ ફ્રેન્ડ જોડે ઝઘડો થયો હોય કે આવું તેવું કઈક એવો પ્રસંગ જયારે યાદ આવે આપણને પછી એનું પ્રતિક્રમણ કરતા હોય કે એની માફી માંગે એના મરેલા શુદ્ધાત્માની માફી માંગે આપણા વ્યવહાર માટેની માફી માંગે તો પછી એના માટે શું કરવાનું એમ પછી એ વખતે મિકેનિકલી લાગે એ વખતે મિકેનિકલી આપણને મહાત્માને મિકેનિકલી ના હોય હા સમજવા માટે કે શું નામ તો દીપાબેન દીપા દીપા તો કેવું છે કે તમને નાનપણમાં મિત્ર સાથે ઝઘડો થઈ ગયો અને તમને યાદ આવ્યું એટલે આપણે શબ્દ આપણે યાદ આવ્યું પણ એકચ્યુઅલી શું છે દર્શન નું આવરણ ખુલે છે એટલે દેખાય છે સમજાય આપણે યાદ કરતા નથી પણ આપણે દેખાય છે હવે દેખાય દેખાય એટલે આપણી જાગૃતિ હોય તો દેખાય એટલે પ્રજ્ઞા શું કરે દીપાબેનને કહે કે ભાઈ જો આ તમે આ નાનપણમાં ભૂલ કરેલી તો કે હવે આ માફી માંગી લો બરાબર એટલે દીપાબેન માફી માંગે કે ના માંગે માંગે એને એવું તો છે ને મારે મોક્ષે જવું છે એટલે માફી માંગે પણ માફી માંગતા જ આપણે બીજું શું કામ કરવાનું હોય આપણે તો આ કરતા છીએ જ્ઞાતા દસતા એટલે આપણે ખાલી જોતા આઈએ કે આ દીપાબેન માફી માંગે છે એમાં કશું રિઝર્વેશન રાખે છે હાર્ટલી માંગે છે સિન્સરલી માંગે છે એ બધું આપણે જોતા આવીએ બરાબર આવું આવું આટલો ભાગ છે પ્રતિક્રમણ એટલે આમ ટૂંકમાં કહીએ ને તો પહેલામાં પહેલું ભૂલ દેખાય હવે ખાલી ભૂલ દેખાય ત્યાં નહીં ચાલે ભૂલ નું રિયલાઇઝેશન થવું જોઈએ કે આ ખરેખર આ દીપાબેન ની ભૂલ છે ભૂલ નું રિયલાઇઝેશન એટલે શું કે ભૂલ નું રિયલાઇઝેશન એટલે કે આ મારી ભૂલ છે એટલે સામાની ભૂલ દેખાતી બંધ થઈ સામો નિર્દોષ દેખાય હવે સામો નિર્દોષ દેખાય પછી આ ફાઇલ નંબર એક એટલે કે દીપાબેને જેની જેની સાથે ભૂલ છે એની માફી માંગવાની એટલે કે આ દીપાબેન ને નિર્દોષ દેખાય અને પછી દીપાબેન માફી માંગે પછી શું કહે છે કે આ માફી માંગી આ ભૂલનું જે રિયલાઇઝેશન થયું ભૂલનો સ્વીકાર કર્યો અને ભૂલના માટે માફી માંગીએ એટલે કે ભૂલ કહીએ છે એ આલોચના થઈ ગઈ માફી માંગી એનું પ્રતિક્રમણ થઈ ગયું પછી ભાઈ શું થાય કે દીપાબેન નક્કી એ કરે કે ફરી ક્યારે આવી ભૂલ કરવી એટલે આ જે પ્રોસેસ છે કે ફરી ક્યારે આ ભૂલ કરવી નથી તો કે આ જે સામે જે વ્યક્તિને માફી માંગીએ છીએ એની અંદર જે શુદ્ધાત્મા ભગવાન છે એની પાસે આપણે શક્તિ માંગીએ છીએ કે હવે મને એવી શક્તિ આપો ફરી આવી ભૂલ ક્યારેય થાય નહીં કે આ જે નિશ્ચય થયો કે મારે ફરી ભૂલ કરવી નથી એને પ્રત્યાખ્યાન પ્રત્યાખ્યાન કહેવાય બરાબર આ પ્રત્યાખ્યાન થયું કે હવે મારે ફરી આવી ભૂલ કરવી નથી એટલે આ મિકેનિકલ થયું ક્યારે ના કહેવાય કે તમને અંદર આ નિશ્ચય પાકો થતો કે ફરી આવી ભૂલ ક્યારેય કરવી નથી માફી માંગતા હો તો હૃદયથી માફી મંગાય છે અને પોતાની ભૂલનો સ્વીકાર થાય છે એટલે આવી રીતે થાય તો પછી પોતે શુદ્ધાત્મામાં છે અને એ મિકેનિકલ થયું નાખે આપણે શું થાય કે ભાઈ આ ભૂલ થઈ માફી માંગી લેવાની ભૂલ થઈ મારે માફી માંગી લેવાની છે એ શું થયું એટલે આમ ખ્યાલ ઘરમાં તો વાત કરતા હો
કોઈની સાથે તમારે જયારે ગુસ્સો આવી ગયો તો પછી શું થાય કે મને ગુસ્સો આવી ગયો ભૂલ થઈ માટે માફી માંગવા છે. એટલે શું કહ્યું તમે પેલું ગાઈડ ના પેલા થંબ રૂલ પકડે કે આ ગુસ્સો આવ્યો માટે ભૂલ થઈ. પણ એ ગુસ્સો આવ્યો એ ભાગ આખો રિયલાઈઝ થવો જોઈએ ને. ગુસ્સો કહીએ કયા આધારે આવ્યો? એક તો કે મેં કહ્યું એ પ્રમાણે કર્યું નહીં. હવે એ જે અંદર દેખાય છે મેં કહ્યું એ પ્રમાણે કર્યું નહીં એ વાત આપણે આપણે જ્ઞાન ની વાત છે કે અજ્ઞાન ની વાત છે? અજ્ઞાન ની વાત છે. અને એને ના કર્યું એ જ્ઞાન ની વાત છે કે અજ્ઞાન ની વાત છે? એટલે અજ્ઞાન ની જ વાત છે એને ના કર્યું. એટલે આવી રીતે અંદર આખી અંદર સમજણ પડતી જાય ને કે આ તો પછી આમને ગુસ્સો આવ્યો શાને લઈને આવ્યો? એટલે એ રીતે આખું થાય ને પછી માફી માંગે તો એ આખું પેલું થાય ને પેલું. નહીં તો શું થાય કે શબ્દ પકડી લે કે ગુસ્સો આવે એટલે માફી માંગી લેવી છે કે આ મારાથી આ દીકરા સાથે ઊંચા વાજે બોલી જવાયું માટે મારે માફી માંગવાની છે. એને એટલું જ દેખાય બીજું કશું દેખાય નહીં. એટલે એને કેવી રીતે પકડે કે થંબ રૂલ થી પકડે કે આમ થયું માટે ભૂલ, આમ થયું માટે ભૂલ, આમ થયું માટે ભૂલ, માટે ભૂલની માફી માંગવી છે. પણ અંદર જે રિયલાઇઝેશન નો ભાગ છે ભૂલના રિયલાઇઝેશન નો એમાં કાચા પડે ત્યાં મિકેનિકલ થાય. અને એ પછી જેટલા એ માફી માંગતા હોય પછી રિયલાઇઝેશન વગર માફી માંગી હોય તો એ બધા કર્મો પેન્ડિંગ રહે. હા તો એ ધોવાય નહીં, કપડું બરાબર ના ધોવાય. તમે કપડું પાણીમાં પલાવીને કાઢ નાખો, સાબુના પાણીમાં છપકોને કાઢો એ કાઢો અને બરાબર ગ્લોસ મારીને કરો, બધું બરાબર અલગ અલગ હોય ના હોય? અલગ હોય. પણ એને કપડા ધોયા જ કહેવાય. પણ ચોખ્ખું શેમાં થાય? સાબુ પાણીમાં ધોયા, પાણીમાં ધો પલાર્યું પછી એને બહાર કાઢ્યું પછી એને જ્યાં બધા મેળવું ત્યાં સાબુ માર્યો બ્રશ માર્યું એ બધું કરો ત્યારે એકદમ ચોખ્ખું થાય. એવું આ પ્રતિક્રમમાં એવું હોય આમ જ કરી નાખ્યું અને સંતોષ લઈ લીધો તો કે આ પાણીમાં કપડું પલાળીને સૂકવી દીધું એના જેવું થાય. બરાબર. એટલે મેલ રહી જાય એટલે પછી મેલ કરવા માટે ફરી પાછું ફરી પ્રતિક્રમણ કરવું પડે. બરાબર. એટલે ફરી પાછી સંજોગ આવે સામે આવે માલ કે માલ તો જે નિર્જરા થઈ જવી જોઈએ પૂરેપૂરી. મેલ બધો નીકળી જવો જોઈએ, નીકળી જાય ને કપડામાં રહી જાય એના જેવું. અને જે વિચાર આપણને આવતા હોય આપણે છૂટા પડીને જોવા જોઈએ પણ જો એ જે છૂટા પડ્યા વગર જે જાય એ બધા પેન્ડિંગ રહે પાછું. એવું બધું આવું બધું ક્યાં પકડી લાવો છો તમે? બધું અઘરું અઘરું કરી નાખ્યું. વિચારથી તમે છૂટા છો કે નહીં? જયારે ખબર પડી કે આ વિચાર છે એટલે તમે છૂટા જ પડી ગયા. ખ્યાલ હવે આવું બધું રાખો ને કે આ છૂટા પડ્યા જોયા માટે પેન્ડિંગ રહ્યું ને આમ થયું તો તમને અંદર બોજો થઈ જશે. દાદા ભગવાને આપણને બધા બોજા રહિત બનાવ્યા એટલે આપણું કામ તો આજ્ઞામાં રહ્યા ને એટલે બોજો આખો ઉડી જાય. અને તાવ બોજો ઉભો થાય ને એટલે આપણે આજ્ઞા ચૂકી જઈએ. એટલે આપણે તો આમ દાદા ભગવાન લાઇટલી શું કે દાદા લાઇટલી કે આ તમને એવું જ્ઞાન આપ્યું છે કે જલેબી ખાતા ખાતા મુકશે જવાનું છે. તો પાછા અમુક આપણા મહાત્મા હોય નટુ કાકા હતા, નટુ કાકા આ કેમ્પુ કે પર્વત પર ચડવાનું હશે ને તો પાછા આઈને કહે કે દાદા આ તમે તો કેતા હતા કે જલેબી ખાતા ખાતા મુકશે જવાનું, એ તો ટાટિયાની કઢી થઈ ગઈ કે સાવ લાઈટલી કે. ખરેખર આપણને દાદા ભગવાન એવું જ આપ્યું છે જે પણ સંજોગો આવે ને એ બધા સંજોગોનો નિકાલ કરતા કરતા મુક્ત જઈએ છે. એટલે સુખનો સંજોગ આવ્યો તો એને ધક્કો નથી મારતા, દુઃખનો સંજોગ આવ્યો એનો પણ પ્રેમથી સ્વીકાર કરીએ છીએ.
સમજાય? એટલે શું થયું, બંને સંજોગમાં આપણે આનંદ છે ને, એટલે જલેબી ખાતા ખાતા આનંદમાં રહે, એટલે જલેબી ખાઈને આનંદ થાય કે ના થાય? હા થાય. એટલે આ બંને સંજોગમાં આપણે જલેબી ખાતા ખાતા મોક્ષે જઈએ છીએ ને જતા. એટલે દાદા બોલે સામાન્ય ભાવે પણ હોય બહુ એક્ઝેક્ટનેસ. એટલે તમે જોજો કે તમને પ્રતિકૂળ સંજોગ આવે ને પાણીમાં નહીં બેસી જાવ. હા એ ચોક્કસ. ઉપરથી તમને અંદર આનંદ થશે, ચાલો આ ભારે સંજોગ ગયો. અને સારા સંજોગ આવશે તો તમે એન્જોય કરવાના કે નહીં કરવાના? એક સંજોગ એવો હોય કે તમને ના મળી કેરી તો એના વગર ચાલે કે ના ચાલે? ચાલી જાય. એટલે કેવું કે આપણને જે સંજોગ ભેગા થાય છે, એટલે કે આ વ્યવસ્થિત સવારથી સાંજ સુધી આપણે જે જે સંજોગ ભેગો કરી આપે છે એનો નિકાલ કર્યા કરીએ, આટલો જ ભાગ છે. બરાબર. હવે એમાં એમાં આપણું હવે જે આવરણો ખસ્યા એટલે આપણને એમાં વચ્ચે વચ્ચે ભૂલો દેખાય તો જ્યાં જ્યાં ભૂલો દેખાય ત્યાં ત્યાંનું પ્રતિબિંબ કરી ધોઈ નાખવાનું. કારણ કે અંદર હવે જે પ્રજ્ઞા જાગૃત કરી આપી એ પ્રજ્ઞા તમને ચેતો ચેતો કરશે. એટલે જેવું જે દર્શન પણ આવરણ ખસરે દર્શનમાં પેલું દેખાય કે આ ભૂલ થઈ આ ભૂલ થઈ આ ભૂલ થઈ, એટલે ભૂલ દેખાય ને પછી પ્રજ્ઞા તમને ચેતવે, એટલે પછી આ દીપાવલી પ્રતિબંધ કરે, એટલે ત્યાં મિકેનિકલ થાય નહીં, એટલે ટેન્શન ના રાખતા. ચાલો વધીશું આગળ. જય સચિદાનંદ. જય સચિદાનંદ. દીપકાનંદજી છે બીજા પ્રશ્નો? કેટલા વાગે? જય સચ્ચિદાનંદ ભરતભાઈ. જય સચ્ચિદાનંદ, બોલો બોલો. હા, આજે બધા આપતો પુત્રોને જોઈને થોડો બહુ સરસ લાગ્યો. બધાને નમસ્કાર મારું કે સંયમ ધામ માં રહેવાનું મારે આવવાનું છે. બધા સરસ સંયમ ધામ છે સાહેબ. તમારું કામ હજી બાકી જ છે? હા, કામ બાકી છે અત્યારે. તમારું કામ બાકી છે? અચ્છા અચ્છા, તો એ કરી દઈશ. સંયમ ધામ નું તમારું કામ બાકી છે? નહીં નહીં, તો એ કરવાનું છે. આવી થોડો કોરોના જરા ઓછા થઈ જવા દો જરા કચ્છ. હા બોલો. મારે મનમાં એક પ્રશ્ન આવતો હતો કે રિયલ રિલેટિવ અને કુદરતનો હિસાબ એ બધા જીવોનો અલગ અલગ હોય છે કે કુદરતનો હિસાબ જીવોના? બધા ઇન્ડિવિજ્યુઅલ એક એક જીવનો હિસાબ અલગ અલગ હોય. વેરી ગુડ વેરી ગુડ, એ બરાબર. કારણ કે એક ગીતામાં એક દોહા છે, આંખે દેખે મૌન મુખ સહા કહા નહીં જાય, લેખ વિધાતા કા લિખા કોણ કિસે સમજાય. તો આ લેખ જે છે એ કર્મોના એ છે ને બધા? હા, એટલે પાછલા કર્મોના લેખ. બરાબર બરાબર, ચલો વેરી ગુડ. અને એક પૂછવાનું હતું કે દર્શન શબ્દ આપણે કહે છે ને એનો અર્થ હોય છે કે દેખના? દર્શન નું અર્થ બરાબર દેખના. અત્યારે એ જે એક સંસ્કૃતમાં એક શ્લોક એક શબ્દ લખેલો છે કે દ્રશ્યતે અનેને ઇતિ દર્શનમ, જે તમારા સંસ્કાર હોય તમારામાં તો કોઈ પણ વસ્તુ જે તમને દેખાય છે એવું અનુભવ તમારે અંદર આવે છે સાહેબ. તો આપણું સંસ્કૃતમાં ફરી બોલો તો. દ્રશ્યતે દ્રશ્યતે અનેને ઇતિ દર્શનમ. દ્રશ્યતે પછી શું બોલે? દર્શ્યતે અનેન ઇતિ દર્શનમ, મને જિસે હમ દેખતે હૈ આંખો સે વો સર્વ વિદિત હૈ. ઓર સંસ્કાર જો આપકે અંદર હોંગે વૈસા આપકો દર્શન દિખાઈ દેગા. હા તો બોલો. અરે સંસ્કાર આડે આવે છે કે સાહેબ? દર્શન એટલે સંસ્કાર એટલે શું છે? પાછલા જન્મોના જે આપણે સંસ્કાર લઈને આવેલા છે ને, આપણો જે ધર્મ છે એ પ્રમાણે જે સંસ્કાર લઈને આવેલા છે, તો કેવું હોય કે હમણાં કોઈ જૈનનો છોકરો હોય તો એને નાની ઉંમરથી શું હોય કે ના ભાઈ આ જીવડાને તો મરાય નહીં એમ. બરાબર બરાબર, સમજાય? તો આ કે કંદમૂળ તો કંદમૂળ ના ખવાય એવું હોય કે ના હોય? બરાબર બરાબર. અને સામે કોઈ કોઈ પેલો પટેલ હોય તો ક્ષત્રિય હોય તો શું થાય? એ
એને એને એ જીવડાને મારે પણ એવો વિચાર ના આવે, પછી કોઈને શીખવાડે ને કોઈ ના મરાય તો સ્વીકારે નહીં મારીએ તારે, બરાબર, ભગવાન ના મરાય તો સ્વીકારી પણ લે, પણ એને પોતાને એવું ના થાય કે આ મેં ખોટું કરી દીધું, સમજાય? એ જે ભાગ છે ને એ સંસ્કાર છે, પાછલા સંસ્કાર લઈને આવેલો છે. અને આપણે તો શું છે કે દાદા ભગવાન જે મળ્યા ને એટલે આપણું આખું આખું દર્શન આખી શુદ્ધિ થઈ ગઈ, બરાબર. એટલે આપણો વ્યવસ્થિત નો જે હિસાબ છે એ પાછલા સંસ્કાર પ્રમાણે આવે છે, અને આપણને આજે પ્રજ્ઞા જાગૃત કરી આપી એટલે વિતરાગ માર્ગમાં કેવું હોવું ઘટે અને કેવું હોવું ના ઘટે એ દેખાયા કરે. એટલે સંજોગો આવે, કારણ કે સંજોગો કમ્પલસરી છે, અંદર આપણો ખેદ રહ્યા કરે કે આમ કઈ એવું થાય ને કે આવું હોવું ના ઘટે, આ હોવું ના ઘટે. એટલે એ રીતે આખું એનું એ ભાગ આખો ચોખ્ખો થતો જાય. તો જૈન સંસ્કાર વાળા છોકરા વેલો મોક્ષ જ આવે અને છત્રી પછી જ આવે, એવું બધું નથી. એવું ક્યાં કીધું મેં? મેં શું કીધું? એને જીવડું મારવાનો એને વિચાર આવે કે ના ના મરાય, બીજો મારતો હોય તો એ થાય ભાઈ રવાજન શું કામ મારે છે, સમજાય? અથવા એને બટાકા નું આવે બટાકા વાળા તો એ વિચાર કે સમોસા આપ્યા તો ના આવે નથી ખાવું, અને બીજો હોય તો એને એવું વિચાર જ ના આવે, એને એવું લાગે કે કેમ ના ખવાય. હવે એને સમજાય કે આ કંદમૂળ છે કે આનાથી આ બધું આ નુકસાન થઈ જાય છે, અરે હોલતું છે કે તો ભાઈ ખાવાનું શું કે, બરાબર. એટલે એ બધું એ આખું બધાનું અલગ અલગ હોય, એટલે કે દરેકે દરેક જીવનો ઇન્ડિવિજ્યુઅલ હિસાબ અલગ અલગ હોય, અને એ બધું જે વ્યવસ્થિત સુપર કોસ્મિક કોમ્પ્યુટરમાં એ સચવાયેલું હોય, અને પછી આ જે ટાઈમિંગ જગ્યા ભાવ એ બધું ભેગું થાય એટલે પછી એમાંથી એ બહાર આવે રૂપક સ્વરૂપે, બરાબર, આપીને પછી જતું રહે. ચાલો વધીશું આગળ. ચલો ચાલો, જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ. હા દાદા ભગવાન સંયમ કોને કહે છે? સંયમ એટલે શું? દાદા ભગવાન માં આપણે જેને જ્ઞાન લીધું છે એમાં સંયમ કોને કહેવાય? એટલે શું કીધું કે ક્રોધ માન માયા લોભ એના સંયમિત રહ્યા એને સંયમ કહેવાય. ઓકે, હા હા, કસાયો, હા હા, એટલે એ જે સંયમ આયા એને સંયમ કહ્યો. ઓકે, હા હા, ઓરિજિનલ સંયમ કહ્યો, એટલે એ જ સંયમ પરિણામ. હા તો કહીએ જ ને. ઓકે, હા હા હા, એટલે ક્રોધમાન મારો પણ સંયમ થયો એટલે સંયમ પરિણામ ઉભા થયા. હા બરાબર, હા, સંયમ પરિણામ એટલે શું કે એને ક્રોધના સંજોગો આવે છે. હા, એને ક્રોધના સંજોગો આવે છે પણ એ ક્રોધ ઉભો થતો નથી. હા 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 હા, બરાબર, હા, બાકી સંજોગો આવે છે. હા બરાબર, એ ઉભું થતું નથી, બરાબર, હા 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 હા. ઓકે, આજે આજે જ્ઞાન જે દ્રષ્ટિ મળી, હા, અહંકાર વાળો ભાગ ગયો અને પોતા થયો કે હું શુદ્ધાત્મા છું એટલે એને એ ઉભું થાય નહીં, બરાબર, હા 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 હા, બરાબર બરાબર, હા, સમજાયું, હા, જય સચ્ચિદાનંદ, હા, સંયમ પરિણામ કહેવાય. હા બરાબર, હા, એટલે કે સંયમ પરિણામ પામ્યો, બરાબર, હા. અને પેલો જે છે ઓરિજિનલ ક્રોધ માન માયાનો સંયમ, એટલે કે આ જે હું ભરત છું એ ભાગ ઉડ્યો, એટલે એ મૂળ અહંકાર ઉડ્યો, હા, એ અહંકાર ના આધારે એ અહંકાર સપોર્ટ ને લઈને એ ક્રોધ માન માયેલો હતા. હા બરાબર, હા, આધાર નીકળી ગયો એટલે એને સંયમ ઉભો થયો. હા, અને હવે એ સંયમ પાછો સંયમ પરિણામ એટલે કે એનો નિકાલી માલ બધો ખાલી થઈ જાય એટલે બધા પરિણામો બધા દેખાય. હા બરાબર, હા હા, ઓકે, હા, જય સચ્ચિદાનંદ, હા હા, જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ. કાજલબેન, જય સચ્ચિદાનંદ. કાલે રાત્રે ચંદ્રકાંત ભાઈ ભાવિ તીર્થંકર સાહેબ ની વાત ચાલતી હતી, એમાં એવી વાત નીકળી કે
चंद्रकांत भाई ने दादा एक दादा ने ज्ञान आपू तू पण त्यारे चंद्रकांत भाई ने कुक मारवा मारी नाखवा सुधी पाछळ पड्याता त्यारे तेणे दादा ने एम कीधुं के तमे पहेला एने ज्ञान आपो एने ज्ञान नी जरूर छे त्यारे दादा एने भावि तीर्थंकर तरीके जाहेर कर्या एनामां एटली करुणा देखाय हा तो अत्यारे मने एवुं थाय छे के मने ज्यारे कोई पण मारी द्वेष नी फाइल छे त्यारे मने कल्याण भावना करवी पड़े छे अने कल्याण भावना एटले करावो एटले फाइल नंबर एक ने समझण आपू के तारे छूटवू छे एटले तू कल्याण भावना कर एटले जी करुणा जी हती तीर्थंकर ने अने मारी जी भावना करवी पड़े छे एना विषे मारे थोड़ुं कहो એટલે તમે આ બધું સાંભળ્યું ને એટલે તમને થાય કે આવું કરવા અને એમને કુદરતી હતું એમને કુદરતી હતું હા એને કુદરતી હતું એટલે કે ઈચ્છા લગભગ એવું હતું કે એમના કોઈ એવા પાર્ટનર હતા ને એને એમને પોઈઝન આપેલું અને બચી ગયા હતા એટલે દાદા મને જ્ઞાન આપ્યું ને પછી એમને દાદાને વાત કરી હતી કે દાદા તો મને આ જે જ્ઞાન આપ્યું ને એ જ્ઞાનની તો આ મારા પાર્ટનર કેટલી બધી બરતરા રહેતી હશે અંદર એને મને આ પોઈઝન આપ્યું ને થોડી વાત થઈ ને તો દાદા એટલે હોસ્પિટલ માં વાત થઈ એટલે બીજે દિવસે આખી રાત એમનું અંદર ચાલ્યું બધું આ કે શ્રીમદ દાસચંદ્ર નો અભ્યાસ કરતા હતા એટલે એમને કહ્યું કે શ્રીમદ દાસચંદ્ર એક જ્ઞાની પુરુષ છે એટલે જયારે વાત કઈ દાદા મને આવા જ્ઞાની મળશે તો એમને કે દાદા એ કીધું કે તારો દાદો જ જ્ઞાની છે દાદા પર વિશ્વાસ શ્રદ્ધા પૂરેપૂરી પણ જયારે રાતના સુવા ગયા તો એમને નિધ્યાસન માં દાદા ભગવાન દેખાય અને શ્રીમદ દાસચંદ્ર દેખાય કર્યું એટલે પઝલ માં પડી ગયા એમને પછી કહ્યું કે ભાઈ મારા માટે જે કામના હોય એ રહેજો પછી દાદા ભવન નિધ્યાસન રહ્યું એટલે પછી સવારે ઉઠ્યા પછી આવ્યા દાદા પાસે મામાની પપ્પા અને સાષ્ટાંગ દંડવત પ્રણામ કરી અને એમને દાદા ભવન એવું કીધું કે દાદા આ ચંદ્રકાંત પાડા જેવો છે ભેંસ પાડો પાડા જેવો છે એને મારી ઠોકીને તમારા જેવો બનાવજો એટલે લાંબા થઈને એમને એના પગમાં સમર્પણ કર્યું એ પછી આખું એમને જ્ઞાન મળ્યું પછી ચંદ્રકાંત જ્ઞાન આપ્યું જ્ઞાન આપ્યા ભાઈ જે આનંદ ને ઉલ્લાસ થયો એટલે પછી એમને આવીને વાત કરી દાદાને કે દાદા મારો જે પાર્ટનર છે એને અંદર કેટલી બધી બળતરા હશે ત્યારે એને મારી સાથે આવું કર્યું ને એટલે કે જે વ્યક્તિ એમને મારવા માટે નો પ્રયત્ન હતો એ વ્યક્તિ પ્રત્યે એમને વહેતો નતું એનું આત્યંતિક કલ્યાણ કેવી રીતે થાય એ ભાવના હતી વેર નતો અભાવ નતો પણ એનું આત્યંતિક કલ્યાણ કેવી રીતે થાય એટલે ભગવાન એવું કહેતા હતા કે આવું હોય ને તો કે આ ભાવિ તીર્થંકર નું બીજ કહેવાય કે આ ભાવિ તીર્થંકર ના બીજ પડેલા છે આપણને તો એવી વ્યક્તિ માટે અભાવ ના રહે ને એટલે બહુ મોટું કામ થઈ ગયું એટલે આપણે અભાવ ના રહે તો એ બહુ થઈ ગયું એટલે એવું થાય કે આપણે એવું કલ્યાણની ભાવના કરીએ છીએ પણ હકીકતમાં એ કલ્યાણની ભાવના એ બરોબર થતી નથી આપણે એમ હા બરાબર પણ કેવી રીતે થાય હા હજી તો પોતાનું પૂરું કરવાનું ઘણું બાકી છે હા એટલે પછી આપણે આપણું પૂરું કરીને બીજાનું કરવા જઈએ શું થાય હા જય સચ્ચિદાનંદ જય સચ્ચિદાનંદ જય સચ્ચિદાનંદ પ્રકાશજી પ્રકાશભાઈ પ્રકાશભાઈ હા જય સચ્ચિદાનંદ જય સચ્ચિદાનંદ ભાઈ જય સચ્ચિદાનંદ પ્રકાશ બોલ રહા હું મેં લેગોસ છે અરે બોલીએ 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 કેસે હે ભરતભાઈ ઇન્ડિયા મેં કે બહાર લેગોસ મેં અભી લેગોસ મેં હું અચ્છા
मैं मिस कर रहा हूँ आपका प्रोग्राम, वो थोड़ा क्लब में बैडमिंटन के चक्कर में चला जाता हूँ। आज मैं देखा मिला सुबह सुबह, सबसे सही है आपको। तो एक प्रश्न ये था भरत भाई, काफी दिनों से था कि एक जो ये मान सम्मान की भावना होती है समाज में, नाम होना चाहिए, मान मिलना चाहिए, मान सम्मान नहीं मिलता है तो हम बहुत ज्यादा दुखी भी हो जाते हैं, ईगो भी हर्ट होता है। फिर ये भी होता है कि मरने के बाद में भी आदमी को इच्छा रहती है कि मेरा नाम हो या बाप दादाओं का नाम रोशन किया आपने, इस तरह की जो भावनाएं हैं उनको कितना महत्व है एक्चुअली देना चाहिए लाइफ के अंदर। ये तो क्या आप राजस्थानी है तो आपको थोड़ा ज्यादा होता है। हाँ एग्जैक्टली सही है, ये जो हमारे यहाँ लाइफ में ये बड़ा मोटिवेशन फैक्टर रहता है ये। बिल्कुल सही बात है। वो तो क्या है कि आप प्रकाश पाए ही नहीं है, आप प्रकाश ही नहीं है, समझा मैं कहना चाहता हूँ, आप प्रकाश ही नहीं है, आप शुद्ध आत्मा है। तो प्रकाश के लिए सोचो, वो भी बाहर का हो गया और फिर जो आगे गए दादा परदादा गए उनका उनका भी मान सम्मान का भी नाम लिखा हो, एक करो उनके पीछे करो, तो ये सब क्या है, वो आपसे कितना अलग हो गया। आप प्रकाश के नाम पे करते या आपके फादर के नाम पे करते, तो दादा वो ने क्या बताया कि दान करो, जरूर करो, मगर आपका आशा ही पूरा बदल जाना चाहिए, इंटेंशन। तो आशा ही में क्या होना चाहिए कि मुझे दान क्यों करने का है, पुण्य कमाने के लिए, गति में जाने के लिए, तो नहीं, ऐसा नहीं, मेरा तो गोल है मुझे मोक्ष में जाने का है। तो मोक्ष में जा, मुझे मोक्ष में जाना है तो मुझे बीच में कौन आता है, तब तो गुजराती समझाई जन प्रकाश भाई, गुजराती समझाई जन। हाँ गुजराती समझता हूँ सर, गुजराती बोलिए, मैं एक्चुअली क्या है मैं गुजराती बोल भी सकता हूँ लेकिन मुझे लगा थोड़ा नहीं, कोई बात है, वो आपने हिंदी में पस्त गया, मेरा हिंदी में शुरू हो गया, मैं सब भाई गुजराती हूँ, चलो गुजराती में तुम्हें करी सको एक्सप्लेन, वांदो नहीं, मैं कोई कई वहां है, चलो आप हिंदी में बात कर लीजिए। तो अपना लक्ष्य क्या है, वितराग मार्ग मोक्ष में जाना है, तो दान क्यों देने का है, तो मोक्ष में जाना है तो हमारे भीतर जो ग्रंथियां पड़ी है क्रोध की, मान की, लोभ की, वो बीच में आती है, समझ में। तो जब ये मेरा मान सम्मान बढ़े, मेरे पिता का मान सम्मान बढ़े, मेरे दादा का परदादा का बढ़े, तो वो क्या हो गया, आपकी मान की ग्रंथि बड़ी होगी, समझ में, और आपको जाना है मोक्ष में। तो दान कैसे देने का, जो दादा भगवान ने रास्ता बताया था वो रास्ता मैं आपको बता रहा हूँ कि दान देने वालों को क्या होता है कि मैंने दान दिया, मैंने ऑब्लाइज किया, मैंने अच्छा काम किया, मेरे हाथ से बहुत अच्छा काम हो गया। तो दादा वन क्या बोलते थे कि आपको दान क्यों देने का है, तो कि आप जब पैसे देते हैं तो भीतर आपके भीतर जो लोभ की ग्रंथि है वो लोभ की ग्रंथि टूटती है, तो आपकी लोभ की ग्रंथि तोड़ने के लिए आपको पैसा देने का है, दान देने का है, समझ रहे, आपकी लोभ की ग्रंथि को तोड़ने के लिए, नहीं कि कुछ अच्छा कार्य करने के लिए। अभी देखो कितना बड़ा डिफरेंस हो गया, अपने को वो भाव कैसा रखने का है कि भाई वो भाव तो आ ही जाता है ना कि यार मैं तो दान क्या बताया कि ऐसा कोई अच्छा कार्य है तो जरूर उसमें आप देना, प्रेम से, भाव से, हार्टिली देना, और साथ में ये जागृति रखना कि मैं ये दे रहा हूं तो आई एम नॉट ऑब्लाइजिंग देम, मैं उनके ऊपर उपकार नहीं कर रहा हूं, मगर ये देकर मैं मेरी खुद की, ये लोगों ने मुझे अपॉर्चुनिटी दी, तक दे दी कि मेरी लोभ की ग्रंथि को तोड़ने के लिए, तो ये तो संयोग मिला है तो मुझे मेरी लोभ की ग्रंथि को तोड़ने का है, एहसान किया है कृतज्ञ भाव से। तो दादा ने क्या बताया था कि ये भोजनशाला है, धर्मशाला है, तो वहां हम जाते हैं तो ऐसे तख्ती लगाते हैं, भाई इसने दिया, उनके परिवार के 20-25 लोगों का नाम आ जाता है। तो दादाजी क्या बताते थे कि आपने जो दान दिया ने, तो आपका जो मान, आपका जो नाम बनेगा कि बहुत बड़े दानवीर थे, तो आपने जो दान दिया वो सारा पुण्य ये तख्ती लगाने में यूज हो गया। तो यहाँ व्यवहार में आपको मान मिलेगा कि ये प्रकाश जी बहुत अच्छे, बहुत अच्छे, बहुत बहुत अच्छा दान करते, सबको हेल्प करते, ये तो ये यहाँ यहाँ ही खर्च हो गया,
साथ में कुछ आएगा नहीं। हाँ ये बहुत तगड़ा पॉइंट बताया आपने। हाँ, तो ये उधर ऐसे ही आप दे देते साथ में, ये आपको नहीं रहता कि मेरा नाम लिखे कुछ, इनका दादा का परदादा का लिखे या बच्चों का लिखे या बच्चों के बच्चों का लिखे, वो सब नहीं रहता है। तो वो सब यहाँ जो खर्च हो जाता है उनका रिजल्ट, उनका पुण्य, वो यहाँ खर्च नहीं होगा। तो ये दो चीज ध्यान में रखने की, एक तो कि आप तख्ती लगाते नाम लिखाते हैं तो आपका ये पुण्य यहाँ ही खर्च हो गया, साथ में नहीं आएगा। और दूसरा, आप जो दान दे रहे हैं आपकी खुद की लोभ की ग्रंथि तोड़ने के लिए दे रहे हैं, नहीं कि सामने वाले को जरूरत है। तो आपको फिर आपको वो नहीं रहेगा कि मैं उनको ऑब्लाइज कर रहा हूं, ऊपर से आपको रहेगा कि इसने मुझे बहुत बड़ा स्कोप दिया मेरा लोभ का ग्रंथि तोड़ने के लिए। ठीक है ठीक हो गया, समझ आ गया? हाँ समझ आ गया। जय सच्चिदानंद। ओके छिल्लो सवार आजनो तो वो टाइम तो थी आज तो अक्षय तृतीया छे એટલે ઉભરાયા જ કરે છે કઈ વાત બોલો શાંતિ કાકા જય સચ્ચિદાનંદ ભરતાનંદજી જય સચ્ચિદાનંદ દીપકાનંદ નાના શાંતિ કાકા હે હા એટલે જય સચ્ચિદાનંદ ભરતાનંદજી હવે WhatsApp માં ગઈકાલે એક સૂત્ર આવ્યું છે શુદ્ધાત્મા એ તો વસ્તુ સ્વરૂપનું પહેલામાં પહેલું પરું છે પછી એવા કેટલાય પર આવે ત્યાર પછી મૂળ સ્ટેશન આવે હવે આ પરા શબ્દ છે ને પરું એને સ્ટેશન રૂપે કહ્યું છે તો સમજવું એ છે કે હવે અત્યારે હાલ પ્રાથમિક ભૂમિકા દાદા ભગવાન નું આપણે જ્ઞાન લીધા પછી ગમે તેવા ગૂંચવાડા ઉભા થાય છે તો પણ આપણે વ્યવસ્થિત અથવા રિલેટિવ રિયલ નું બોમ્બ રૂપે નાખીએ છીએ તો પણ અંદર ઠંડુ પડી જાય છે તો હવે આટલું ઠંડુ પડી જાય છે તો એનાથી આગળની દશા કેવી હશે અદભુત એનું મને સમજાવો સાહેબ એ તો કેવું છે કે આ હિમાલય નજીક જઈએ ને હા તો દિલ્હીથી ઉપર જઈએ ને જેમ જેમ એમાં ઠંડક લાગતી જાય બરાબર બરાબર પણ કૈલાસ ઉપર જઈને બેસો ત્યારે કેવી રીતે ઠંડક હોય અનુભવ કેવો હોય અનુભવ એ તો અદભુત હોય પણ એ તો આપણે કૈલાસ જોયું છે સાહેબ અને હિમાલય જોયો છે બરાબર છે પેલામાં ને પણ આ તો અનુભવ હજુ આપણને શુદ્ધાત્માનો જ છે ખાલી કે ભાઈ વ્યવસ્થિત શક્તિ એવું નાખ્યું કોઈ ગુચવાડામાં તો એ થઈ જાય તો આગળનું પરું પરું હવે કેવી રીતે કેવું અત્યારનો આપણો જે અનુભવ છે ને એ નિરાકુરતાનો અનુભવ છે બરાબર છે નિરાકુરતા એટલે શું કે આદિ વ્યાધિ ઉપાધિમાં આપણને અંદર સમાધિ રહે એબ્સોલ્યુટલી રાઈટ એટલે નિરાકુરતા એટલે આકુરતા વ્યાકુરતા ઉભી થાય નહીં બરાબર સમજાય કે આકુરતા વ્યાકુરતા ઉભી ના થાય એવી એક દશા આપણી ખુલ્લી થઈ વેરી ગુડ હા એટલે આ પેલું પરું પરું એટલે સ્ટેશન આપણે કહે ને મણિનગર ને આપણે કહે ને પરા કહેવાય તો કે આ એક સ્ટેશન આવ્યું તો કે આવા તો કેટલાય સ્ટેશન આવવાના હજી તો આ શરૂઆત છે ને હા પણ કેવું છે કે ગાડીમાં બેસી ગયા એટલે છેલ્લે સ્ટેશને પહોંચવાના ખરા બરાબર બરાબર ગાડીમાં બેસી ગયા એટલે છેલ્લે સ્ટેશને પહોંચવાના ખરા દીપાન જે મૂકે શુદ્ધાત્મા એ તો વસ્તુ સ્વરૂપ નું પહેલામાં પહેલું પરું છે પરું એટલે શું પરું એટલે ના હા હા સબ પરું એટલે એક સ્ટેશન હોલ્ડ વાસદ આવે આણંદ આવે નડિયાદ આવે મહેમદાવાદ આવે એ રીતે એ રીતે બરાબર એટલે કેવા કેટલાય પરા આવે ત્યાર પછી મૂળ સ્ટેશન આવે પણ આપણે એમ કહીએ કે શુદ્ધાત્માનું પરું આવ્યું એટલે સ્ટેશન આવવાનું જ હવે એનો મતલબ એમ થાય હા એટલે તમે આ પરા આવ્યા ને એટલે તમે સાચા રસ્તા ઉપર છો એટલે પછી ત્યાર પછી એટલે દાદા શું કહેવા માંગે છે કે શુદ્ધાત્મા એ તો વસ્તુ સ્વરૂપ નું પહેલામાં પહેલું પરું છે એટલે કે આ મોક્ષ માર્ગ પર જઈએ છીએ એમાં જે શુદ્ધાત્મા ની આપણે પ્રતીતિ બેઠી લક્ષ બેઠું એ તો પહેલું સ્ટેશન છે હજી તો વચ્ચે કેટલાય બધા સ્ટેશન આવવાના અને છે ને
નટુકાની ડાયરીમાં એમાં એક બીજું આને જ લગતું એક સૂત્ર છે, એમાં બતાવ્યું છે કે આના પછી લાખ માઇલે આવે, પછી લાખ માઇલે આવે, પછી લાખ માઇલે આ સ્ટેશન આવે, એવું એક છે સૂત્ર. હા, આપતો સૂત્ર, હા બરાબર સૂત્ર. એટલે આવી રીતે આખા એના કેટલાય બે છે. પણ આ આપણને ગાડીમાં બેસી ગયા એટલે મોક્ષે પહોંચવાના એ પાકું થઈ ગયું, બરાબર. એટલે હજી આપણી શરૂઆત છે, પાસેરામાં પહેલી પૂણી છે, અને આ જે આનંદ રહે છે ને એ આનંદ હજુ તો આજે બહારનો જે તડકામાંથી છાયડામાં આવી ગયા ને, તડકામાંથી એસીમાં આવી ગયા એનો આનંદ છે, બરાબર. અને હજી તો એ દરઅસલ જે સ્વરૂપનો આનંદ તો જે ખુલ્લો થશે ને એ તો હજી બાકી છે. બરાબર બરાબર. હજી યાર ખાલી નિરાકૃતા ખુલ્લી થઈ છે, હજી જે સ્વાભાવિક સુખનો જે અનુભવ છે ને એનો જે સદભાવ થવો જોઈએ તો હજી બાકી છે. આજ્ઞામાં રહી અને જેમ જેમ આગળ વધશું ને આ બધા સ્ટેશનો ઓટોમેટિક આવશે. આ વાત એટલા માટે કરી કે એક બાજુ દાદા ભગવાન કે શુદ્ધાત્મા થઈ ગયા, તમારે કશું કરવાનું નથી, એટલે પાછું આપણે માથે મોઢે ઓઢીને હોઈ જઈએ. સામે પછી બીજી વાત કરી કે આ તો હજી પહેલું ગાડીમાં બેસી ગયા, પહેલું સ્ટેશન છે, હજી બીજા ઘણા સ્ટેશન આવવાના છે, એટલે કે હજી પુરુષાર્થ પાંચ આજ્ઞા બાકી છે. બરાબર બરાબર, અદભુત સાહેબ, અદભુત. ચાલો તારે પૂરું કરશો હવે. જય સચિદાનંદ, જય સચિદાનંદ, જય સચિદાનંદ. ભાઈ ફોલો કરજો. ચોક્કસ ચોક્કસ. આવો માટે બોલો. ચાલો બોલાવજો. નમો વિત્રાગાય, નમો વિત્રાગાય, નમો અરિહંતાણમ, નમો અરિહંતાણમ, નમો સિદ્ધાણમ, નમો સિદ્ધાણમ, નમો આયરિયાણમ, નમો આયરિયાણમ, નમો ઉવજ્જાયાણમ, નમો ઉવજ્જાયાણમ, નમો લોયે સર્વ સાહુણમ, નમો લોયે સર્વ સાહુણમ, એસો પંચ નમુક્કારો, એસો પંચ નમુક્કારો, સર્વ પાવપ્પણાસણો, સર્વ પાવપ્પણાસણો, મંગલાણમ ચ સર્વેસીમ, મંગલાણમ ચ સર્વેસીમ, પડમમ હવૈ મંગલમ, પડમમ હવૈ મંગલમ, ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ, આરતી રાત્રે 9 વાગે, બોલભાઈ સત્સંગ ને બીજો એક અનુભવ સાંભળ.